तस्मै श्री गुरुवे नमः। श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सगणरघुनाथान्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजनसहितं चैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सगणललिता श्रीका विशाखान्वितांश्च हे कृष्ण करुणा सिन्धु दीनबन्धो जगत्पते गोपीश गोपिकान्त राधाकान्त नमोऽस्तुते। तप्त काञ्चन गौरांगी राधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। श्रीकृष्ण प्रभु नित्यानंद गदाधर शिवासादिगौरभक्तवृन्द हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण। श्री प्रभुपाद ने जय, सर्वने जय श्री कृष्ण। नित्य जोलो આપણે રહી ગયો નમો વિષ્ણુપાદાય। हाँ, नमो ओम विष्णुपादाय कृष्णाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामी इति नामिने। नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणी शून्यवाणी जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत राधर हरे कृष्ण हरे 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 हरे। हरे कृष्ण माताजी। धन्यवाद माताजी। हरे कृष्ण सर्व भक्तों ने। हरे कृष्ण। हरे कृष्ण। हरे कृष्ण प्रभु। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण प्रभु जी। प्रभु जी। हरे कृष्ण। હું સૌને મ્યુટ કરી દઉં છું। આપ સૌ પોતાને ગ્રાઉન્ડમાં મ્યુટ રાખજો। તો આજે આપણે શરૂ કરીએ લેવલ 2 નો અધ્યાય 7 જે ગઈકાલે આપણે 14 શ્લોક સુધી કવર કર્યું હતું। આજે આપણે 15 શ્લોક થી 30 શ્લોક સુધી આપણે કવર કરશું। એમાં આપણે આજે 3 વિભાગ ગઈકાલે કવર કર્યા। આજે આપણે ચોથો વિભાગ એને કવર કરશું કે જેમાં આપણે જાણશું કે અપવિત્રમાં જ્ઞાનનો અભાવ હોય છે અને કૃષ્ણને ક્યારેય શરણાગતિ સ્વીકારતા નથી। એટલે આમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને 4 પ્રકારના માણસો કહેશે જે લોકો ભગવાનને પૂજે છે અને 4 પ્રકારના માણસો છે જે લોકો ભગવાનને ભક્તિ નથી કરતા અથવા ભગવાનને પૂજતા નથી। તો સૌપ્રથમ પહેલા ભગવાન શ્રી કૃષ્ણ 15મા શ્લોકમાં આપણને જણાવે છે કે જે 4 પ્રકારના લોકો છે જે ભગવાનને પૂજતા નથી, ભગવાનની ભક્તિ કરતા નથી અથવા ભગવાનને માનતા નથી અને ભગવાનમાં શ્રદ્ધા ધરાવતા નથી। એમાં સૌપ્રથમ પહેલા કહે છે કે જે મનુષ્ય તદ્દન મૂર્ખ છે, જેઓ મનુષ્યમાં અધમ છે, જેમનું જ્ઞાન માયા વડે હરાઈ ગયું છે અને ચોથો જેઓ અસુરોની નાસ્તિક પ્રકૃતિ ધરાવનારા છે એવા દુષ્ટો મારું શરણ ગ્રહણ કરતા નથી।
હવે આપણે આ ચારેય પ્રકારના મનુષ્યને આપણે સમજીએ આજના સંદર્ભમાં કે આજે બી આવા ઘણા માણસો એવા છે કે જે ભગવાનની શરણાગતિ લેતા નથી, ભગવાનમાં માનતા નથી, ભગવાનનું જ્ઞાન બી લોકોને કઈ મેળવવાની કોશિશ કરતા નથી અને ભક્તિ કરવાનો તો વાત જ દૂર રહી આપણે. હવે જેમ કે સૌપ્રથમ આપણે જેમ કે તદ્દન મૂર્ખ છે. આપણે આ ચારે ચાર કેટેગરીને આજના સંદર્ભમાં કનેક્ટ કરવાની, લિંક કરવાની એટલા માટે વિચારશું કે આપણી સામે છે ને આજે ઘણા લોકો એવા માણસો આવી જાય કે જે આપણને છે ને એને આપણે પારખવા જોઈએ કે ભાઈ આ માણસ કઈ ટાઈપનો છે, આ માણસ અસુરી છે કે આ માણસ દૈવી પ્રકૃતિ વાળો છે, આ માણસ સાત્વિક પ્રકૃતિ વાળો છે, રજસ ગુણ વાળો છે, તમોગુણ વાળો છે, નાસ્તિક છે, આસ્તિક છે, એ બધું. કારણ કે પેલા જો આપણે માણસને થોડો ઘણો એ રીતે આધ્યાત્મિક રીતે બી પારખી લઈએ ને પછી આપણને છે ને એને અંદર જાણવામાં છે ને થોડી ઘણી આપણને આસાની રહે. નહીં તો શું છે આપણને ઘણી વાર આપણને બહુ એવો મોટો ધોકો થઈ જાય છે. એટલા માટે આપણે જાણીએ કે આજને આપણે સંદર્ભમાં ચારે ચાર પ્રકારના આવા પ્રકારના માણસો આપણી સામે ઉભા રહીએ તો આપણે કેવી રીતે ઓળખવા જોઈએ. સૌપ્રથમ પહેલા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે તદ્દન મૂર્ખ છે. હવે આને છે ને ભગવાન શ્રી કૃષ્ણ આપણે આજની તારીખમાં કમ્પેર કરી શકીએ ગધેડાની જેમ. ઘણા માણસો એવા હોય છે કે શું છે ગધેડાની જેમ દિવસ રાત કામ કરતા હોય છે અને એ કોઈક માલિકની અંડરમાં કામ કરતા હોય છે અને એ લોકોને પોતાને ખબર નથી હોતી કે ભાઈ એનો માલિક બી કોણ છે અને પોતે કોને રિપ્રેઝન્ટ કરે છે અથવા કેવી રીતે કરે છે અને સાથે સાથે એને પોતાનું જીવનનું લક્ષ્ય કે બધું બી કઈ ખબર હોતી નથી. તો આના સંદર્ભમાં આપણે છે ને એક એક્ઝામ્પલ લઈએ, જેમ કે આજે ઘણા લોકો એવી મોટી મોટી ટોળકી ને ગેંગ ટાઈપનું ને બધું જે ચાલતું હોય છે એમાં ઘણા લોકો એવા બધા માણસો હોય છે કે જે એના વતી કામ કરતા હોય છે અને એ લોકો ગધેડાની જેમ એવી રીતે કામ કરતા હોય છે. આ લોકો છે ને ટોટલી મૂર્ખ કેટેગરીમાં આપણે એને વર્ણવી શકીએ અને એ લોકોને કાંઈ પોતાનું કઈ ઉદ્દેશ કે કઈ ખબર હોતી નથી અને એ લોકો પણ ભગવાનને કોઈ માનતા નથી. તો આવી ટાઈપના ક્યારેક આપણી સામે માણસ આવીને ઉભા રહીએ ને તો આપણે પેલા છે ને એની પાસેથી જાણવા જેવું જોઈએ કે ભાઈ આજે તું કોને રિપ્રેઝન્ટ કરસ, કોને તું છો. કારણ કે ઘણી વાર એવું શું છે જેમ કે આજે બધા ટેરોરિસ્ટ ગ્રુપ ને બધા જે ચાલતા હોય છે એમાં ઘણા એવી ટોળકીમાં માણસો કામ આવી રીતે ગધેડા કરતા હોય છે. એનું જે બોસ ને બધા છે ને અલગ અલગ બધા જગ્યાએ બેઠા હોય એને કઈ ખબર બી ન હોય અને આ રીતે બધા એના માણસોને બધું કામ કરતા હોય. તો આપણી સામે આવે કોઈ એવા ભૂલે ચૂકે, કારણ કે આજના તારીખમાં છે ને આવા બધા માણસોને ભટકાવવું બહુ આમ રેર નથી, આમ ઘણી વાર થઈ જાય છે એવું. એટલે કે આપણી સામે આવો કોઈ માણસ આવે તો આપણે એને પૂછી શકીએ ભાઈ તું કોને રિપ્રેઝન્ટ કરસ, તું કોને આપણે પોતાની જાતને વર્ણવસ એવી રીતે તું મને કે. તો આ રીતે આપણે જાણી શકીએ કે ભાઈ કોણ છે. જ્યારે લોકો જાણતા ન હોય તો એના ઉપર આપણે ટ્રસ્ટ અથવા ભરોસો મૂકવો, એના ઉપર વિશ્વાસ રાખવો આપણે બહુ ઓછો રાખવો જોઈએ આપણે. પછી જે આવે છે મનુષ્યમાં અધમ. હવે આમાં કેટેગરીમાં માણસો કેવા આવે છે કે જે બહુ આમ કહીએ ને કે આપણે નીચેની કેટેગરીના માણસો હોય, જેમ કે દાખલા તરીકે આપણે લઈએ કે ભાઈ આજની તારીખમાં આદિવાસી ને એવા બધા લોકો જે માણસો હોય છે આ બધી ઈ કેટેગરીમાં હોય છે જે લોકોને કોઈ ભગવાન કે બારામાં કઈ જ્ઞાન હોતું નથી અને એ લોકો પોતાના મનગઢત કોઈક ને કોઈક એવા દેવી દેવતા અને કોઈકની પૂજા કરતા હોય છે જે એ રીતે હોય છે. તો હવે આ બધાને માણસ ભગવાનને કૃષ્ણ કહે છે કે અધમ, એટલે કે આપણે અધમ એટલે કે શું એકદમ લોએસ્ટ ટુ લોએસ્ટ કેટેગરી એવા ટાઈપના માણસો. હવે આમાં એવું નથી કે ભાઈ આપણે જે આપણા ઘરમાં જે કામ કરવા માણસોને બધા હોય લોએસ્ટ ટુ લોએસ્ટ કેટેગરીમાં રિપ્રેઝન્ટ કરી શકીએ. એ લોકો હોઈ શકે બી અલગ અલગ રીતે આવે, પણ આમાં બધામાં આવે છે કે જે લોકોને આમ જેને કે ને પોતાના ખાલી શરીર સિવાય બીજું કઈ લોકોને ઓળખતા જ નથી એવા ટાઈપના માણસો. પછી આવે છે જેનું જ્ઞાન માયા વડે હરાઈ ગયું છે. હવે આમાં છે ને થોડા ઘણા માણસો એવા હોય છે અને આ પ્રકારના માણસો આપણને ઘણીવાર આજની તારીખમાં જોવા મળે છે કે જે પોતાને જ્ઞાની સમજે છે, થોડી ઘણી ભૌતિક દુનિયાની ડિગ્રીઓને આ ને તેને બધું લીધું હોય અને પોતાની જ્ઞાન વડે પોતાને સમજે છે કે ભાઈ પોતે બહુ ગણેલા ને બધા એવા છે. પણ એનું જે અસલી જ્ઞાન જે છે, બધું જે આત્મજ્ઞાન ને બધું જે છે એ આ માયાવી જ્ઞાનના કારણે છે ને બધું એનું હરાઈ ગયું હોય છે અને એ પોતાના અહમમાં, પોતાના અભિમાનમાં, પોતાના અહંકારમાં, પોતાના ઘમંડમાં અને એમાં જ બધામાં છે ને જીવતા હોય છે. અને જેનું સાચું જ્ઞાન છે, તત્વ જ્ઞાન છે, એ બધું એના પ્રમાણે જે આ ભૌતિક દુનિયાના જ્ઞાનથી કવર થયેલું હોય છે, પોતાના અહંકારથી કવર થયેલું હોય છે અને આ રીતે એ વર્તે છે. તો આવા માણસો બી ઘણા આજની તારીખમાં આપણને જોવા મળે છે. તેમાં આપણે તરત પારખી શકીએ કે ભાઈ આ માણસ અત્યારે શું છે એના સાચા જ્ઞાનથી એ ઘેરાયેલો છે ને અંધકારમાં જીવે છે, એ રીતે આપણે કહી શકીએ ને અજ્ઞાની ટાઈપને જ રિપ્રેઝન્ટ કરે છે. અને ડેફિનેટલી એ ચોથી કેટેગરી છે કે જેઓ અસુરો અને નાસ્તિક પ્રકૃતિના જ હોય છે કે આમાં પણ આપણે શું કહીએ કે ઘણા લોકો એવા છે ને કે બધાનું ખરાબ જ કરવું છે, બધું
ખોટું જ વિચારવું છે અને બધા ખોટા જ કર્મ કરવા છે, એવી પ્રવૃત્તિઓમાં જ બધા ઇન્વોલ્વ હોય છે. અને આમાં પણ આપણે છે ને જેમ અત્યારે બધા જેમ મેં કીધું ને ઓલા ટેરરિસ્ટ ગ્રુપ ને બધા ચાલતા હોય છે, એવા બધા કેટેગરીને આપણે અસુર તરીકે જ આપણે ગણાવી શકીએ. અને એવા ઘણા બધા પોલિટિશિયન આ કેટેગરીમાં બી આવી જતા હોય છે. એ લોકોને બધું ખાલી આવા જ કામો ને બધું કરવાનું હોય છે, ખાલી બધું મળી ગયું છે, પણ એનો બધો ગેરલાભ ને બધું ઉઠાવતા હોય છે. તો આ રીતે આ શ્લોકને આપણે સમજવાનો છે આપણે આજની તારીખમાં, કે જેથી કરીને આપણે પોતાની જાતને બચાવી શકીએ આવા બધા માણસોથી. હવે ભગવાન શ્રી કૃષ્ણ 16મા શ્લોકમાં આપણને કહે છે કે ભાઈ 4 પ્રકારના માણસો જે છે એ આપણને ભગવાન શ્રી કૃષ્ણની શરણાગતિ લે છે અને ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિમાં પ્રવૃત્ત થાય છે. તો હે ભરતશ્રેષ્ઠ, 4 પ્રકારના પુણ્યશાળી મનુષ્યો મારી ભક્તિની સેવા કરે છે. હવે તમે જોજો ભગવાન શ્રી કૃષ્ણ વર્ડ કેવા સરસ બધા વર્ડ વાપર્યા છે. આરાધન, અધમ, પછી દુષ્ટ, એ બધા આપણે જે લોકો શરણાગતિ અને ભક્તિ નથી લીધા માટે, અને અહીંયા જે લોકો ભક્તિ કરે છે એના માટે ભગવાન શ્રી કૃષ્ણ પુણ્યશાળી વર્ડ વાપરેલા છે. એમાં સૌ પ્રથમ આવે છે દુઃખી. તો આપણે જોઈએ છીએ કે જ્યારે માણસ તકલીફમાં આવે છે, સૌ પ્રથમ પહેલા ભગવાનની દોટ મૂકે છે અને સૌ પ્રથમ પહેલા ભગવાનની પાસે જઈને કહે છે કે મને જ કેમ આવું દુઃખ થયું, વાય મી. હંમેશા આ બહુ મોટો પ્રશ્ન કોમન ભગવાનની સામે આવે છે કે ભાઈ મેં શું ખોટું કર્યું છે, મેં કોઈનું શું બગાડ્યું છે તો મારી સાથે આમ થાય છે. પણ એ કર્મની ગતિને હજી થોડું ઘણું એનું અજ્ઞાન હોય છે, સમજી શકતો નથી. એટલે આ પ્રશ્ન સૌથી પહેલા જ્યારે તકલીફ અથવા દુઃખ આવે, એ જઈને પહેલા ભગવાનની પાસે જઈને કમ્પ્લેન કરે કે ભાઈ મને શું કામે, મારા સાથે શું કામે, એવી રીતે. અને બીજો હોય છે અર્થાર્થી. આમાં પણ આપણને આજની તારીખમાં ઘણા બધા માણસો એવા મળે છે જે પોતાની ભૌતિક દુનિયાના રિલેટેડ, પોતાના ઇન્દ્રિય સુખ માટે, પોતાના શરીર સુખ માટે, કંઈક ને કંઈક મતલબ માટે, કંઈક ને કંઈક પોતાની ઈચ્છા તૃપ્તિ માટે, ઇન્દ્રિય તૃપ્તિ માટે એ ભગવાનને જઈને શરણાગતિ લે છે, ભગવાનની પ્રાર્થના કરે છે. અને એની પાસેથી આપણે કહીએ ને કે લિટરલી આપણે ભિખારીની જેમ ભીખ જ માગે છે કે ભાઈ મને આ આપી દે. અને એ મેળવવા માટે ક્યારેક તો છે ને ભગવાનને લાંચ સુધા આપે છે કે હે ભગવાન, જો મારી આ ઈચ્છા પૂરી થઈ જશે, મારો આ પ્રોજેક્ટ પૂરો થઈ જશે, તો હું આટલા રૂપિયાનું દાન આપીશ, આ જગ્યા હું તીર્થધામ ઉપર જઈશ, અને આવી રીતે આટલા નાળિયેર ચડાવીશ ને એવી રીતે. આમાં બધા અર્થાર્થી લોકો હોય છે. અરે ભાઈ, ભગવાનને તારા રૂપિયાની શું જરૂર છે? ભગવાન પાસે બધું છે. ભગવાનને તારા નાળિયેરની જરૂર નથી. તું એના ધામમાં જા કે ન જાય એની ભગવાનને કઈ પેડી નથી. પણ શું, ભગવાને પણ ઇનડાયરેક્ટલી જેને લાલચ આપવા થઈ જાય છે. અને ભગવાન પાસે તો બધું જ છે. ભગવાન જો ખાલી ભૂખો હોય તો એના ભક્તોના પ્રેમનો ભૂખો છે, એના ભક્તની આસ્થા અને લાગણીનો ભૂખો છે. બાકી કોઈ ચીજ ભગવાન પાસે અખૂટ માત્રામાં છે જ નહીં. બધું આપણે જેને કહે ને લિમિટલેસ છે આપણે. પછી આવે છે ત્રીજો, જિજ્ઞાસુ. હવે આ જે કેટેગરી જે છે એમાં આપણે થોડા ઘણા આપણા અંશને બી આપણે એમાં કવર કરી શકીએ. આજે બધા આપણે જેમાં ઓનલાઈન કોર્સ કરી રહ્યા છે, ભગવદ્ ગીતાનું જ્ઞાન લઈ રહ્યા છીએ અને અરસપરસ આપણે એકબીજા સાથે આ જ્ઞાનનું આદાન પ્રદાન કરીએ છીએ. તો આપણે બધા જિજ્ઞાસુ એટલે કે ક્યુરિયોસિટી, એટલે કે ભગવાનની બારામાં જ્ઞાન મેળવવું, ભગવાનને જાણવું, ભગવાનની શક્તિઓને જાણવી, ભગવાનના ઐશ્વર્યને જાણવા, ભગવાન કેવી રીતે બધું મેનેજ કરે છે, કેવી રીતે બધું ઓર્ગેનાઇઝ કરે છે એને જાણવું, ભગવાન ક્યાં ક્યાં કેવી રીતે અવતરે છે, શું કામે અવતરે છે, ભગવાન આ બધી ભૌતિક દુનિયામાં કેવી રીતે મોજૂદ છે, એની પ્રેઝન્સ આપણે કેવી રીતે અનુભવ કરી શકીએ, આ બધું ચીજનું જ્ઞાન ભગવદ્ ગીતામાં છે. અને સાથે સાથે એના માટે સૌથી ઉત્તમ જ્ઞાન છે આપણે જે બહુ આપણે સિક્રેટ નોલેજ કહી શકાય છે, આપણે ગુહ્યતર અને ગુહ્યતમ એ પણ કહી શકીએ. એટલે કે સૌથી ગુડ, બેટર, બેસ્ટ એવી રીતે. તો સૌ પ્રથમ આપણને જાણવા મળે છે કે ભાઈ આપણે શરીર નથી પણ આપણે આત્મા છીએ. પછી આપણા હૃદયની અંદર આપણા પરમાત્માનો અંશ તરીકે આપણે આત્માનો આપણા શરીરમાં વાસ છે અને પરમાત્મા જે છે એ બધાને જાણે છે. અને લાસ્ટમાં આપણે પોતાને આપણી જિંદગીનો ઉદ્દેશ સમજી શકીએ છીએ કે ભાઈ આપણે ભગવત પ્રાપ્તિ જ આપણો જીવનનો ઉદ્દેશ છે એકમાત્ર. નહીં કે આ ભૌતિક દુનિયામાં બધી ડિગ્રીઓ મેળવવી, પ્રોપર્ટી બનાવવી, આ ભેગું કરવું, અનુભવવું, બધું છોડીને જવાનું છે. કાંઈ સાથે આપવાનું નથી, આવવાનું નથી, કોઈ કફામાં જે હોતું નથી આપણે. એટલે જ્યારે આપણે આ બધી ચીજ જાણવાની કોશિશ કરીએ ત્યારે આપણે જિજ્ઞાસુ કેટેગરીમાં આવી શકીએ આપણે. અને પછી લાસ્ટ જે છે આપણે જે એકદમ ટોપમોસ્ટ કેટેગરી જે આપણે કહી શકીએ, પરમ સત્યના જ્ઞાનની શોધમાં. હવે જ્યારે બધું ચીજ આપણે માની લો થોડું ઘણું બધું જ્ઞાન મેળવી લીધું કે આપણી જે જિજ્ઞાસા રૂપે, અને એ જ્ઞાન મેળવ્યા પછી હવે આપણે શું કરીએ, દોટ મૂકીએ આપણે પરમાત્માની પ્રાપ્તિ માટે કે ના ભાઈ હવે મારે આપણે ભક્તિ માર્ગમાં ટોટલી સંકલન થઈ જઈએ, 100% રીતે એમાં જોડાઈ જઈએ. અને પછી આપણા જીવનનો ખાલી એકમાત્ર લક્ષ્ય હોય, અને એ લક્ષ્ય હોય આપણે પરમાત્માની પ્રાપ્તિ, એટલે ભગવાનની સેવા કરવી. જો આ લક્ષ્ય થઈ જાય તો આપણે આ ચોથી કેટેગરીમાં આપણે આવી શકીએ કે પરમ સત્યના જ્ઞાનની શોધમાં આપણે હવે લાગી ગયા છે. હવે બીજું કંઈ જોતું જ નથી, બસ. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ 4 કેટેગરી વર્ણે છે આપણને કે જે લોકો ભગવાનની શરણાગતિ લે છે અને ભગવાનને પૂજે છે.
હવે આપણે ચોઈસ કરવાનું છે કે આપણે કઈ કેટેગરીમાં રહેવું છે. નોર્મલી જો આપણે ત્રીજી અને ચોથી કેટેગરીમાં રહીએ તો આપણો જીવનનો ઉદ્ધાર બને એટલો જલ્દી થઈ શકે. પણ જો હજી આપણે પહેલી અને બીજી કેટેગરીમાં રહેતા હોઈએ તો કહી શકીએ કે ભાઈ આપણે હજી ભૌતિક દુનિયાની બધાને સાથે જ હજી સંકળાયેલા છીએ. હજી પૂરેપૂરો સંપૂર્ણ રીતે ભગવાનની શરણાગતિ જ આપણે નથી લીધી, કારણ કે ભાવ જ એવો નથી આવ્યો અને એ બધું આપણે હજી કેળવ્યું નથી. પછી તો ભક્તિ ભાવ ઉપર આપણે આગળ વધી શકીએ જ્યારે આ રીતે આપણે શરણાગતિ લઈએ અને શરણાગતિ આપણે સ્વીકાર થાય ત્યારે. હવે જોઈએ કે આપણે આ પિક્ચરમાં છે, મારા ખ્યાલથી આ સ્લાઇડ આપણે ઓલરેડી લેવલ 1 માં બધાએ કવર કરેલી હતી અને બધા જાણતા હશો. તો હું આશા રાખું છું કે આ બધા ભક્તોમાંથી મને આમાં બધામાંથી કે આપણે બધા કઈ કઈ કેટેગરીમાં બધામાં અહીંયા આવે છે એક એક કરીને કહેશો તો મને બહુ ખુશી થશે. બધા અલગ અલગ કહેશો તો સૌપ્રથમ આ ખાલી કેટેગરી કયો, આની પાછળની સ્ટોરી કહેવાની જરૂર નથી, નહીં તો આની પાછળની સ્ટોરી બી છે ગજેન્દ્ર મહારાજની. આ કઈ કેટેગરીમાં આવે છે? પ્રભુ દુખી. આ દુખી બરોબર છે. પછી આ એ પણ દુખી અર્થ. આર્થ એટલે દુખી. અચ્છા, આમાં જરા ખાલી મને ફોટો બી જરા સંદર્ભમાં કહી દો, શેનો ફોટો છે આ? દ્રૌપદી. બરાબર. હા, ઓકે, બરોબર. પછી આ આપણે એ આઈ થિંક દેવહૂતિ છે. દેવહૂતિ. સુખદેવજી છે. સુખદેવ. ઓકે, બરોબર છે. માતાજીના ગર્ભમાંથી બહાર નથી આવતા. માતાજીના ગર્ભમાંથી બહાર નીકળે. કેટેગરી કઈ? કઈ 4 પ્રકારમાં આવે છે આ? નાની. નાની, બરોબર. ગર્ભગૃહ. બરાબર, એકદમ બરાબર. અને આ આપણે શેનો ફોટો છે? જિજ્ઞાસુ. હા, કોનો ફોટો છે અહીંયા? સુખદેવ મહારાજ અને પરીક્ષિત રાજા અને સુખદેવ. અને આ વાળો પરમ સત્ય. ધ્રુવ મહારાજ. ધ્રુવ મહારાજ. અને પછી કઈ કેટેગરીમાં કન્વર્ટ થઈ જાય છે જ્યારે એને પૂર્ણ જ્ઞાન પ્રાપ્ત થઈ જાય છે ત્યારે? શરૂઆતમાં ધ્રુવ મહારાજે અર્થાર્થી એટલે કે કઈક ફાયદો મેળવવા માટે, રાજ્ય મેળવવા માટે ભગવાન શ્રી કૃષ્ણની આરાધના કરે છે, તપસ્યા કરે છે. 6 મહિનાની તપસ્યાના અંતે જયારે પૂરેપૂરું જ્ઞાન પ્રાપ્ત થાય છે ત્યારે એને સમજાઈ જાય છે કે ભાઈ હું મારે જે માંગવું હતું એ મને કઈ જોતું નથી, મને આપની પ્રાપ્તિ મારા માટે સર્વસ્વ છે. એ જ્ઞાન એને આવી જાય છે ત્યારે. એટલે પેલા અર્થાર્થી હતો, પછી જ્ઞાની થઈ જાય છે. અને આ વાળો દાસભાવ. અર્થાર્થી કહેવાય. દાસ્ય ભાવ. ના પેલા ના, એ પણ સુગ્રીવ છે. શરણાગતિ ભાવ. બરાબર. આ એકચ્યુઅલી સુગ્રીવ છે. હા, બરાબર. સુગ્રીવ છે, અર્થાર્થી છે. હા, એ પણ અર્થાર્થીમાં જ આવશે. અર્થાર્થીમાં આવશે. અર્થાર્થી શેના માટે આવ્યો હતો? તો કે ભાઈ બાલી અને સુગ્રીવ સાથે જે યુદ્ધ થવાનું હતું એના માટે એ મને કે છે મને વિજય અપાવવા માટે રામ ભગવાન પાસે જાય છે સુગ્રીવ મહારાજ. અને આ વાળો આ નૈમિષારણ્યનું દ્રશ્ય છે. સૂત ગોસ્વામી ને સુખદેવ મહારાજ. એ પણ આઈ થિંક અર્થાર્થીમાં જ આવશે, જ્ઞાન મેળવવા માટે. આ જ્ઞાનીમાં આવે છે. આ બધા જ્ઞાની જ હતા અને ઓર ભગવાનની પ્રાપ્તિ માટે આગળ વધવાની કોશિશ કરે છે. આપણે થઈ ગયું. હવે આપણે આ જોઈએ કે ભગવાન શ્રી કૃષ્ણ 17મા શ્લોકમાં શું કહે છે. હવે આ ચારેય કેટેગરી જે લોકો શરણાગતિ લે છે અથવા જે લોકો ભક્તિભાવમાં લાગેલા છે એમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આમાં જે પૂર્ણ જ્ઞાની છે, એટલે કે બધી ચીજનું ભગવાન પ્રત્યેનું જ્ઞાન મેળવી લીધેલું છે અને હજી ઓર મેળવવાની ક્યુરિયોસિટી છે, એમ નથી સમજતો કે મને પૂર્ણ જ્ઞાન મળી ગયું છે. અને સાથે સાથે શુદ્ધ ભક્તિમાં તલ્લીન રહે છે, તે સર્વશ્રેષ્ઠ છે, કારણ કે હું તેને અત્યંત પ્રિય છું અને તે મને પ્રિય છે. ભગવાન શ્રી કૃષ્ણને જો ખાલી પ્રિય હોય અને વાલું હોય અને જરૂરત હોય ને તો ખાલી સાચા ભક્તની ભક્તિની જરૂરત છે. બાકી ભગવાન પાસે કોઈ ચીજ એવું નથી કે એની પાસે ઓછા માત્રામાં હોય કે એને ચાહતા હોય કે એને જોતું હોય. ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ આ અધ્યાયમાં એક શ્લોકમાં આ અધ્યાયમાં સોરી બીજા આગલા અધ્યાયમાં કહે છે કે આ દુનિયામાં મારે કાંઈ એવી ચીજ નથી કે જે પ્રાપ્ત થવા લાયક છે, અને જે પ્રાપ્ત થવા લાયક બી હોય એના માટે હું પૂરેપૂરો સમર્થ છું કે હું એને પ્રાપ્ત કરી બી શકું છું. પણ ખાલી જો ભગવાન શ્રી કૃષ્ણ એક જ ચીજના ભૂખા હોય તો એ છે આપણે ભક્તના અને ભક્તને પ્રેમ, શ્રદ્ધા અને ભક્તિના. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ 4 માંથી સૌથી છેલ્લી કેટેગરી છે એટલે કે જ્ઞાનીને કે છે કે મારો સૌથી વધારે સરસ પ્રિય ભક્ત છે, કારણ કે એ હંમેશા ભક્તિમાં તલ્લીન રહેલો હોય છે.
ફરીથી બધાને મ્યુટ કરી દઉં છું. આપ પ્લીઝ મ્યુટ રાખજો જેથી બેકગ્રાઉન્ડ અવાજ ઓછો આવે. હવે 18મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ બધા ભક્તો નિસંદેહ ઉદાર મનવાળા મનુષ્યો છે. હવે આમાં મને કયો થોડો અઘરો પ્રશ્ન પૂછું છું. આગલી સ્લાઇડમાં આપણે બધા બહુ ઈઝી હતું, બધાને ખબર પડી ગઈ હતી. આમાં ભગવાન ઉદાર વડ વાપરે છે. ઉદારનો મતલબ શું? કેમ ઉદાર વડ વાપરે છે ભગવાન શ્રી કૃષ્ણ? અને કહે છે કે નિસંદેહ એટલે કે વિધાઉટ એની ડાઉટ, વિધાઉટ એની કન્ફ્યુઝન, વિધાઉટ એની એમ્બિગ્યુટી બધા ભક્તો જે છે ઉદાર મનવાળા છે. કેમ ઉદાર મનવાળા કહે છે બધા ભક્તો? કહું પ્રભુજી, try જી કરું. માતાજી, બહુ ખુશી થશે કે ને. કારણ કે ઉદાર મનવાળા એટલા માટે છે કે એ ભગવાનને પૂર્ણ પુરુષોત્તમ માનીને એના શરણાગતમાં જાય છે. ઓકે, ચાલો બરાબર છે. હજી કોઈ બીજો જવાબ આપણી પાસે? બીજા કોઈ પ્રયત્ન કરશે? થોડો ડિફિકલ્ટ ક્વેશ્ચન છે. હરે કૃષ્ણ પ્રભુજી. આમાં એવું પણ હોઈ શકે કે ઉદાર મન વાળા એટલે જેમ કે આપણને દ્રૌપદી છે કે ધ્રુવ મહારાજ છે, એ બધા જયારે ભગવાનને યાદ કર્યા અને ભગવાન ત્યાં એમના મદદ કરવા માટે આવે છે. જેમ કે આપણે ધ્રુવ મહારાજ નું હતું કે પહેલા તો તેમને રાજ સત્તા ને બધાનું હતું, પણ જયારે એમને પ્રસન્ન થાય છે ત્યારે ભગવાન એને બધું આપવા તૈયાર થાય છે, છતાં પણ પછી તેમને ભગવાનમાં જ તન્મય થઈ જવાની ઈચ્છા થાય છે. એટલે કે આ ઉદાર મન વાળા મનુષ્ય ની વાત કદાચ અહીં થઈ હોય. હરે કૃષ્ણ. થોડાક પાસે આવો છો જવાબ, પણ પ્રોપર જવાબ હજી નથી મળ્યો. હજી કોઈ પ્રયત્ન? પ્રભુજી. છેલ્લો પ્રયત્ન. હાજી પ્રભુજી હું જવાબ આપું? હેલો પ્રભુજી. હા, એટલે ઉદાર મનવાળા એટલે એટલા માટે કહેવામાં આવે છે કે પ્રભુજી ભક્તો હોય છે કેવું છે, કોઈનું બીજાનું દુઃખ હોય ને તો એના માટે બી ભગવાનને પ્રાર્થના કરતા હોય છે કે ભાઈ એનું બી સારું થાય એમ. એવું કદાચ મારું વિચારું છે. ચાલો પ્રભુજી ઓર થોડોક નજીક હોઈ શકે આપણે. હરે હવે આપણે કૃષ્ણ સૌથી પ્રભુ, પહેલા જ્યારે હરે કોઈ- કૃષ્ણ. ઓકે ચાલો પ્રભુજી, આપ લાસ્ટ લઈ લઈએ આપણે બી. હરે કૃષ્ણ. આ જે ભક્તો જે છે એ ભક્તિમાં પણ છે ને શ્રી કૃષ્ણ પાસે કંઈક માગી રહ્યા છે એના બદલામાં એકચ્યુઅલી. તો એ છે ને એ પણ છે શ્રી કૃષ્ણ ભગવાનને એકદમ વાલું લાગે છે કે ભક્તિના બદલામાં મારી પાસે કઈ માગી રહ્યા છે. ધન્યવાદ પ્રભુજી, ધન્યવાદ માતાજી, સૌને પ્રયત્ન કરવા બદલ. હવે આપણે જોઈએ કે ભાઈ ઉદાર મનવાળા એટલે કે આમાં મેઇન કીવર્ડ છે. તો ફરીથી બધાને મ્યુટ કરું છું. પ્લીઝ આપ સૌ બધા પોતપોતાને મ્યુટ રાખો ને. તો સૌપ્રથમ જ્યારે આપણી સામે આવો કોઈ પ્રશ્ન આવે ને તો આપણે છે ને એમાંથી કીવર્ડ કેચ કરવાનો, અને ઈ વર્ડને છે ને આપણે આપણી વ્યાખ્યા સમજવાની પહેલા, પછી આપણે છે ને એનો પ્રયત્ન આપતો ઘણો આપણો સરળ થઈ જાય જવાબ આપવા માટે. તો ઉદાર એટલે શું? ઉદાર એટલે કે આપણે એકદમ ખુલ્લા મને, ખુલ્લા દિલે આપણે દેવું, ઈ જ ને. આના સિવાય બીજો કોઈ મિનિંગ હોઈ શકે ઉદારનો? મને કહો. અને જે માણસ પોતાના પાસે હોય, પોતે આપી શકતો હોય, પોતાની એની કાબેલિયત હોય, પોતાની એની લાયકાત હોય, અને ઈ આપે કે હા લઈ જા, જા જોવે છે ને આપી દે, લાપી દે. આ બધાને આપણે ઉદારતા કહીએ કે નહીં? જયારે કોઈ માણસ આપતો હોય ત્યારે આપણે કહે ને કેવા ઉદાર દિલેણે આપ્યું, કેવા ખુલ્લા મને આપ્યું, કઈ સંકોચ કર્યા વગર આપ્યું. આવા બધા વર્ડ આપણે યુઝ કરીએ ને આપતી વખતે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે મારા પ્રિય બધા ભક્તો જે છે એ લોકો ઓલરેડી ભગવાનની ભક્તિમાં લાગી ગયા છે. એટલે કે હવે અર્થાર્થી અને દુઃખી કેટેગરીને ઓળંગી ગયા છે, થોડી ઘણી જિજ્ઞાસુ કેટેગરીને બી ઓળંગી ગયા છે, અને એકદમ જ્ઞાની અને ભક્ત કેટેગરીમાં આવી ગયા છે. હવે જયારે ભક્ત કેટેગરીમાં આવી જાય ત્યારે એ શું આપતો હોય ભગવાનને? મને કહો. એની પાસે લાયકાત શું છે આપવા માટે? પોતાની પ્રેમ ભક્તિ અને આપવા. લાગણી. બસ પોતાની પ્રેમ, પ્રેમ અને લાગણી, લાગણી. પોતાની આસ્થા, પોતાની શ્રદ્ધા એ એકદમ વહાવતો હોય પાણીની જેમ, અને ભગવાન ઉપર આપણે ન્યોછાવર કરતો હોય. બસ એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મારા ભક્તો નિસંદેહ બધા ઉદાર મનવાળા છે. કારણ કે બીજું તો કાંઈ ભક્ત પાસે હોય શું દેવા માટે, અને ભગવાનને શું આપી દેવાનું છે એની ભક્તિ છોડીને? એટલા માટે ભગવાન આ સેન્સમાં વાપરે છે કે ભાઈ ઉદાર મનવાળા બધા હોય છે, એ મારા ઉપર લૂંટાવે છે બધું, પોતાની આપણે જાત, મહેનત, મન, લાગણી, પ્રેમ, શ્રદ્ધા, આસ્થા બધી રીતે મારા ઉપર એકદમ ન્યોછાવર કરી દે છે. એટલા માટે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એ ઉદાર મનવાળા છે, અને આપણી પાસે ઈ જ છે ભગવાનને દેવા માટે. બીજું આપણી પાસે કાંઈ જ નથી. આપણે આઈ હોપ કે ઇટ ઇઝ ક્લિયર થયું હશે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મારા બધા ભક્તો નિસંદેહ ઉદાર મનવાળા છે, પરંતુ જે મનુષ્ય મારા જ્ઞાનમાં સ્થિત થયેલો છે તેને હું મારા પોતાના આત્મા સમાન ગણું છું. હવે અહીંયા જો કેટલું સરસ, કેટલું પવિત્ર વર્ડ ભગવાન વાપરે છે
કે જે મારા જ્ઞાનમાં અને મારી ભક્તિમાં જે સ્થિર થયેલો છે અને આવી ઉદાર ભાવે એની ભક્તિ મારા ઉપર લૂંટાવે છે, નોછાવર કરે છે, એને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હું મારા પોતાના આત્મા સમાન. એટલે કે આપણો પોતાનો આત્મા જે છે એ કેટલો પવિત્ર અને શુદ્ધ છે. એવી રીતે જયારે પરમાત્મા જે આપણને કહી દે કે પરમાત્મા પોતે કહે છે કે એને હું મારા આત્મા સમાન માનું છું. એટલે કે આટલો સરસ ભગવાન કે ને ભગવાન પોતાના તરફ એટલો ખેંચી લે છે, પોતાના તરફ એટલો આકર્ષી લે છે અને પોતાની સાથે એટલો તલ્લીન થઈ જાય છે ભગવાન શ્રી કૃષ્ણ એના ભક્તની સાથે કે એને પોતાના આત્મા તરીકે ગણવા માંડે છે. કેટલી સરસ ઉપમા ભગવાન આપેલી છે અહીંયા કે આવા ભક્તોને ભગવાન શ્રી કૃષ્ણને પોતાના આત્મા તરીકે ગણે છે. પછી રીઝન બી આપે છે કે તે મારી દિવ્ય સેવામાં તન્મય રહેતો હોવાથી તે સર્વોચ્ચ અને સર્વથા સંપૂર્ણ ધ્યેય એવા મને સંપૂર્ણ સર્વથા અને સંપૂર્ણ ધ્યેય એટલે કે શું, એક જ માત્ર હવે ધ્યેયનો બાકી રહ્યો છે. બસ બીજો કોઈ ધ્યેય છે જ નહીં એની લાઈફમાં, બીજું કઈ લક્ષ્ય જ નથી એની લાઈફમાં. અને એવા લોકો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મને નિશ્ચિત રૂપે પ્રાપ્ત થાય છે. એટલે કે આ આખા શ્લોકમાં છે ને તમે ભગવાનની ભક્તિ પ્રત્યેની છે ને ઇન્ટેન્સિટી, ગ્રેવિટી, ડીપનેસ એ બધું છે ને તમે આમ ફીલ કરી શકો છો કે જો આવી ટાઈપની આપણે ભક્તિમાં જો તલ્લીન થઈ જઈએ તો આપણે ડેફિનેટલી ભગવાનને છે ને પ્રાપ્ત કરી શકીએ. આ ચીજ છે ને આપણા બધા ભક્તો માટે છે ને બહુ સમજવાનો શ્લોક છે. આપણે કહી શકીએ કે કેવી રીતે આપણે એમાં છે ને પૂરેપૂરું ખૂંચાઈ જવાનું છે, આપણે પૂરેપૂરું આપણે તલ્લીન થઈ જવાનું છે, ત્યારે જઈને આપણને ભગવાનની પ્રાપ્તિ થાય છે. બહુ ઇમ્પોર્ટન્ટ અને બહુ સરસ શ્લોક છે ભક્તો માટે. હવે આપણે જોઈએ કે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 19મા શ્લોકમાં શું કહે છે. અનેક જન્માંતરો પછી જે મનુષ્યને ખરેખર જ્ઞાન થાય છે, એટલે કે આ બધી ચીજ શું એક જન્મમાં થઈ જાય છે? ડેફિનેટલી નોટ, થતી જ નથી. જો એક જન્મમાં થઈ જતી હોય તો ભગવાન શ્રી કૃષ્ણ આપણને જયારે આ જ અધ્યાયના 3જા શ્લોકમાં કીધું કે અનેક પ્રયત્નો કર્યા પછી કોઈક એવી સિદ્ધિ પ્રાપ્તિ કરે છે ને એ સિદ્ધિ પ્રાપ્ત કરીમાંથી કોઈક એવો વિરલો હોય છે જે મને પ્રાપ્ત કરી શકે છે. અને આ જે પ્રયાસ છે આપણા જન્માંતર સુધી કેરી ફોરવર્ડ થાય છે. અને જેને જન્માંતરો પછી જે મનુષ્ય ખરેખર જ્ઞાનને થાય છે તે મને સર્વ કારોના કારણ જાણી મારે શરણે આવે છે અને આવો મહાત્મા અતિ દુર્લભ છે. હવે અહીંયા જે પિક્ચર દેખાડેલો છે આની પાછળ બી એક સ્ટોરી છે. આ સ્ટોરી કોઈને ખબર છે? કોઈ લેવલ 1 માં કવર કરેલી હશે મારા ખ્યાલથી. ખ્યાલ છે? હરે કૃષ્ણ. નથી કવર કરી આપણે? નથી પ્રભુજી. ના પ્રભુજી. નથી ખબર પ્રભુજી કો. ચાલો નથી આ ખબર. સ્ટોરી આપણે કવર કરી લઈએ, કારણ કે આના સંદર્ભમાં એટલા માટે લીધી છે જન્માંતરના પ્રયત્નથી આવું આપણને દુર્લભ હોય છે. એ બે કીવર્ડ છે આમાં, એ આપણે સમજીએ. હવે આપણે ભક્તિ. જાણીએ છીએ કે બે ભગવાન શ્રી કૃષ્ણને બધાને ગોપીઓ અને ભગવાન શ્રી કૃષ્ણ બધા બહુ વાલા હતા. હવે આ જે બધી ગોપીઓ હતી એ ગોપીઓ બી શું છે, આપણે એક પાસ્ટમાં જઈએ આપણે, જે આખી આપણે ભાગવતમાં આખી આ સ્ટોરી વર્ણવેલી છે. ભગવાન શ્રી રામ પાસે એમના એવા બધા ઋષિ મુનિઓ અને બધા મહાત્માઓ હતા. એ લોકો ભગવાન શ્રી રામને એપ્રોચ કરે છે. ભગવાન શ્રી કૃષ્ણ રામ પાસે જાય છે અને એ લોકોને એવી ઈચ્છા થાય છે, જ્યારે રામ ભગવાનના સીતા પ્રત્યેનો પ્રેમ જોઈને એ લોકો ઋષિ મુનિ બધાની એવી ઈચ્છા થાય છે કે અમે લોકો સ્ત્રીનું રૂપ ધારણ કરશું અને આપ અમને પત્નીના રૂપમાં સ્વીકારો. ત્યારે રામ ભગવાન તો શું છે, મર્યાદા પુરુષોત્તમ હતા. એટલે રામ ભગવાન કહે છે કે ભાઈ તમારી આ વિનંતી જે છે હું સ્વીકારી નહીં શકું. ભલે તમે તમારા તપશ્ચર્યાને બધાના કારણે તમે સ્ત્રીનું રૂપ ધારણ કરો તો બી, કારણ કે મારે પત્ની છે, સીતાજી છે અને એક જ પત્ની સાથે હું રહેવા માંગુ છું, કારણ કે મર્યાદા પુરુષોત્તમ કહેવાતા. તમે જોજો ભગવાન શ્રી રામ અને ભગવાન શ્રી કૃષ્ણના માટે બે વર્ડ વપરાયેલા છે ડિફરન્શિએટ કરવા માટે. ભગવાન શ્રી રામને આપણે શું છે, મર્યાદા પુરુષોત્તમ તરીકે જાણીએ છીએ, એમને પણ પુરુષોત્તમ તરીકે જાણીએ છીએ આપણે, પણ એને આપણે વિશેષણ જોડીએ છીએ મર્યાદા પુરુષોત્તમ. અને ભગવાન શ્રી કૃષ્ણની સાથે આપણે પૂર્ણ શું પુરુષોત્તમ. વિશેષણ જોડીએ છીએ? પૂર્ણ પુરુષોત્તમ. પુરુષોત્તમ પૂર્ણ પુરુષોત્તમ તરીકે જાણીએ છીએ. તો આ છે ને થોડાક લિમિટેશન્સ છે ભગવાન શ્રી રામ અને ભગવાન શ્રી કૃષ્ણ. આજે જેમ કે ભગવાન શ્રી કૃષ્ણ આવી જાય અને જે રામની સામે જેમ સિચ્યુએશન હતી કે ભાઈ એને 14 વર્ષનો વનવાસ ભોગવવો પડ્યો, ભગવાન શ્રી કૃષ્ણ પણ જો એની સામે એવી સિચ્યુએશન આવે ને, બીજા કોઈકને 14 વર્ષમાં વનવાસમાં મોકલી દે, પોતે નો જાય. એટલે ભગવાન શ્રી કૃષ્ણ છે ને પૂર્ણ પુરુષોત્તમ હતા.
અને ભગવાન રામજી મર્યાદા પુરુષોત્તમ હતા, એટલા માટે પોતાની મર્યાદાના કારણે કહે છે કે ભઈ તમે ભલે સ્ત્રીનું રૂપ ધારણ કરી શકો, સ્ત્રીનું શરીર ધારણ કરી શકો, પણ હું આપને પત્ની તરીકે સ્વીકારી નહીં શકું. ત્યારે એ છે ને પ્રોમિસ આપે છે કે હું જ્યારે કૃષ્ણ અવતારમાં આવીશ ત્યારે આપ સૌને હું આપના જે માધુર્ય રસ છે, આપને જે રસ જોવે છે એ રસની આપણને આસ્વાદ હું તમને કરાવીશ. કારણ કે બધા ઋષિ મુનિઓને એમની પત્નીનો એની સાથે સહભાગી થઈને ભગવાન શ્રી સાથે રામનો એ રસનો ટેસ્ટ લેવો હતો. એવી રીતે ત્યારે ભગવાન શ્રી રામ આવી રીતે કહે છે, અને જ્યારે પછી ભગવાન શ્રી કૃષ્ણ અવતરે છે, ભગવાન શ્રી કૃષ્ણના અવતારમાં, એટલે કે આપણે અહીંયા કહી શકીએ કે જન્મ જન્માંતર પછી, એટલે કે ઘણા જન્મો થઈ ગયા, ત્યારે પછી એ જે બધા ઋષિ મુનિઓને બધા જે હતા એ ગોપીના રૂપમાં જન્મ લે છે, અને એ ગોપીના અને ભગવાન શ્રી કૃષ્ણની સાથે એ ટાઈપનો જે માધુર્ય રસ હતો એનો રસ એ લોકો કેળવી શકે છે, એનો રસ એ લોકો અનુભવી શકે છે. અને ભગવાન શ્રી કૃષ્ણ જે રામ અવતારમાં થયા હતા, જ્યારે પ્રોમિસ આપી હતી એ પ્રોમિસને કમ્પ્લીટ કરે છે અને એ રસનો આસ્વાદ આપે છે એના ભક્તોને. એટલે કે આપણે જોઈ શકીએ છીએ કે ભગવાન શ્રી કૃષ્ણ પણ એની પ્રોમિસ ને બધું ક્યારેય ભૂલતા નથી અને એના ભક્તોનો ખ્યાલ રાખે છે, અને આ રીતે ભગવાન એના ભક્તોની કેર કરે છે. તો અહીંયા એ છે, અને આમાં કહે છે કે આવો મહાત્મા મળવો અતિ દુર્લભ હોય છે. એટલે કે આવી બધી ગોપીઓને જે આપણે કહીએ ને કે એકદમ નિસ્વાર્થ ભાવે પ્રેમ હતો, એમાં રાધાજી આપણે સૌ પ્રથમ આવે છે. એ બધાનો એકદમ નિસ્વાર્થ ભાવે ભગવાનની ભક્તિ હતી, કોઈ એમાં કોઈ સ્વાર્થ નતો, ખાલી બસ ભગવાનની સાથે રહેવું છે, માણવું છે, આનંદ કરવો છે, બસ બીજું કોઈ એમાં ભાવ નહોતો, એમાં સ્વાર્થ ભાવ કોઈ હતો નહીં. આ પાછળની સ્ટોરી છે આપણે આની કમ્પ્લીટ ગોપી અને ભગવાન શ્રી કૃષ્ણ વચ્ચેની. હવે આપણે જોઈએ 20 થી 25 શ્લોકમાં આપણે 5મો ભાગ કવર કરવા જઈ રહ્યા છીએ. તો 20મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ સૌ પહેલા કહે છે કે જેમની બુદ્ધિ ભૌતિક ઈચ્છાઓ દ્વારા હરાઈ ગઈ છે તેઓ દેવોના શરણે જાય છે અને તેઓ પોતપોતાના સ્વભાવ પ્રમાણે પૂજાના વિશિષ્ટ વિધિ વિધાનોને અનુસરે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ છે ને થોડોક આપણને ભક્તો અને જે ભક્તો નથી એ ટોપિક કમ્પ્લીટ કરે છે, અને હવે દેવી દેવતાઓ પર જાય છે કે આ ભૌતિક દુનિયામાં જે બધા લોકો દેવી દેવતાઓને પૂજાને કરે છે અને વિધિ વિધાનોને અનુસરે છે એનું કારણ બતાવે છે. સૌ પ્રથમ કારણ શું કહે છે કે જેની બુદ્ધિ ભૌતિક ઈચ્છાઓથી હરાઈ ગઈ છે. એટલે કે માની લો થોડું ઘણું જ્ઞાન છે, આત્મજ્ઞાન છે, ભગવાનની બારામાં થોડું ઘણું જાણે છે અથવા કોશિશ બી કરે છે, પણ શું છે એ બધું કવર અપ થયેલું છે. શેના દ્વારા? તો કે આ ભૌતિક દુનિયાના મોહ માયા અને આકર્ષણોથી. એટલે કે શું એ ભગવાનની પૂરું જ્ઞાન બી નથી મેળવી શકતો, અને જ્ઞાન ન મેળવવાના કારણે પ્રમાણે પૂરેપૂરી શરણાગતિ બી નહીં થઈ શકતો, અને શરણાગતિ ન લેવાના પ્રતાપે ભગવાનની ભક્તિ બી કરી શકતો નથી. પણ એ શું કરે છે કે ભાઈ ઠીક છે, સારા કામ કરતો હોઈ શકે, બધા વિકર્મ ન કરતો હોય, પણ એના આધ્યાત્મિક કર્મો ઓછા હોય, એટલે કે બધા સકામ કર્મોમાં જ પ્રવૃત્ત હોય, અને સકામ કર્મોની પોતાની ઈચ્છા પૂર્ણ કરવા માટે એ શું કરે, અલગ અલગ દેવી દેવતાઓ જે છે, જેમ આપણે ઓલરેડી જાણી ગયા હતા આપણે 3જા અધ્યાયમાં, કે બધાને એને પૂર્તિ કરવા માટે અને ઇમિડિયેટ બેનિફિટ મેળવવા માટે એ લોકો બધા દેવી દેવતાઓની પૂજા કરે છે અને એની પાસેથી ફળ પ્રાપ્ત કરે છે, અથવા જેની સકામ ઈચ્છાઓ છે એ બધી પ્રાપ્ત કરે છે. અને જેવો એનો સ્વભાવ. હવે બીજું ચીજ ભગવાન શ્રી કૃષ્ણમાં એડ કરે છે, અને તેઓ પોતપોતાનો સ્વભાવ. હવે સ્વભાવ એટલે કે શું કે એના કેવા ગુણ, એ સતોગુણથી વધારે પ્રભાવિત છે, રજોગુણ કે તમોગુણથી સેનાથી પ્રભાવિત છે, એ પ્રમાણે શું છે એના પૂજાના બધા પ્રકાર હોય છે, એ પ્રમાણે બધા પૂજાના વિધિ વાદન ને બધું હોય છે, અને એ પ્રમાણે બધું પૂજાને બધું કરે છે. હવે આમાં આપણને નાનકડો દાખલો આપો આ ચીજ સમજવા માટે કે કેવી રીતે એમાં હોઈ શકે, કેવી અલગ અલગ પૂજાના પ્રકાર, અલગ અલગ વિધિ વિધાન એ બધું, અને અલગ અલગ ભાવ પ્રમાણે અથવા અલગ અલગ સ્વભાવ પ્રમાણે અથવા અલગ અલગ ગુણ પ્રમાણે. તો આપણે એક નાનકડો સાદો દાખલો લઈએ જેથી કરીને આપણને આ ચીજ બહુ સ્પષ્ટ થઈ જશે. જેમ કે હમણાં જ આપણે 11 ગઈ, ગઈકાલે જ આપણે 11 ગઈ. હવે જે માણસ માની લો સતોગુણમાં જે જીવતો હોય ને, એ આ બધું ચીજ 11 બધાનું ઇમ્પોર્ટન્સ ને બધું જાણતો હોય, અને એ રીતે શું કરે, પોતે પ્રયત્ન કરે કે એટલીસ્ટ એક દિવસ છે ને પૂરેપૂરો પોતાની ઇન્દ્રિયોને બધાને કાબુમાં રાખી, પોતાની ભૂખને કાબુમાં રાખી, પોતાની પેટને કાબુમાં રાખી, પોતાની જીભને કાબુમાં રાખી, કારણ કે બોલવામાં બી તો બધી એનર્જી જાતી હોય ને, એ બધાને કાબુમાં રાખી અને જેટલું થાય એટલું ભક્તિ ભાવમાં પરાયણ થાય અને સરસ મજાનો ઉપવાસ કરે. હોઈ શકે એ આપણે
ખાલી ફળ બી નહીં, આપણે દૂધ, ચા કે એવું કાંઈ, ચા બી માની લો એવોર્ડ કરતો હોય, દૂધ અને એવી રીતે અને દહીં, છાશ એવું ખાઈ પીને એ પોતે પોતાનો ઉપવાસ કરે. તો આ બધું થઈ ગયું આપણે સાત્વિક સ્વભાવ વાળો, સાત્વિક ગુણ વાળો, સાત્વિક આપણે એના લક્ષણો દ્વારા એ બધી એને પૂજાને વિધિ વિધાનો પ્રમાણે સરસ મજાનું 11નું પાલન કર્યું. અને હોઈ શકે જેટલી વધારે 16 કરતો હોય તો એને 20, 24, 22 જેટલી પણ વધારે માળા થાય પ્રમાણે માળા કરી. હવે જે રજોગુણમાં જીવતો હોય ને એ શું કરે ખબર છે? 11 કરવાની છે ને, 11 આવે છે ને, હા મજા આવી જશે. 11 ના દિવસે તો નવા આપણને ઓલું મળશે, સાબુદાણાની ખીચડી મળશે, સાબુદાણા વડા મળશે, રાજગરાની પૂરી ખાશું, આ કરશું, તે કરશું. ઉલટાનું 11 માટે રાહ જોતો હોય. એ દિવસે કઈક વેરાયટી નવી ટાઈપનું બધું ખાવા મળશે, નવી નવી મીઠાઈ ખાશે, ચાલો બાસુંદી ખાશું, આ ખાશું, શ્રીખંડ ખાશું. એટલે આ બધું છે ને આપણે રજોગુણ વાળો સ્વભાવ થયો. અને એને પોતાની 11 આ રીતે પૂજીએ અને એને આ રીતે એની વિધિ વિધાનોનું બધું પાલન કર્યું. આ થઈ ગયું રજોગુણ વાળું. હવે આપણે તમોગુણ વાળો બી સ્વભાવ લઈએ. આપણે 11 છે ને, ઠીક છે, કઈક માની લો એને પીણા પીવાનો શોખ હોય અને હેબિટ હોય, ડેઈલી પીતો હોય નહીં, ઠીક છે, 11 ઉપવાસ કરવાની છે ને, ઓકે ઉપવાસ કરી લઈશ, બરાબર છે. પણ હવે પીવાની ક્યાં, ખાવાની ક્યાં ના? ખાવાની ના છે ને, પીવાની તો ના નથી ને. આ ચાલે, ઓલું ચાલે, આવી રીતે. તો આ તમોગુણ બી થઈ ગયો. હવે આ જસ્ટ ખાલી નાનકડા એક્ઝામ્પલ દ્વારા આપણે સમજાવું છું કે માણસના કેવા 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 સ્વભાવ પ્રમાણે એ લોકો દેવી દેવતાઓને બી પૂછતા હોય છે અને વિધિ વિધાનો બી પણ પોતાના હિસાબે એ લોકો કરતા હોય છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ શ્લોકમાં સમજાવે છે. હવે આપણે જોઈએ 21મા શ્લોકમાં. એમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હું જીવ માત્રના હૃદયમાં પરમાત્મા રૂપે વિદ્યમાન છું. કોઈ મનુષ્ય જ્યારે કોઈ દેવની પૂજા કરે છે ત્યારે હું તરત જ તેની શ્રદ્ધાને સ્થિત કરું છું કે જેથી તે મનુષ્ય તે વિશિષ્ટ દેવની આરાધના કરી શકે. હવે આ ચીજમાં છે ને ભગવાન શ્રી કૃષ્ણ આપણને છે એનો પણ જે લોકો માની લો ભગવાન શ્રી કૃષ્ણની શરણાગતિ અને પ્રેમ ભાવમાં નથી પ્રવૃત્ત થતા, પણ અલગ અલગ દેવી દેવતાઓને બધાને પૂજે છે અને એ પ્રમાણે પોતાના ભાવ પ્રમાણે શ્રદ્ધા અને ભક્તિ ને બધું કરે છે અને એ પ્રમાણે બધું વિધિ વિધાનોનું પાલન બી કરે છે. તો એના માટે પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હું દયાળુ છું અને એ લોકોની જે કાંઈ પણ ઈચ્છા હોય છે પૂજો પૂરી કરું છું. પણ બધી આ દેવી દેવતાઓને પણ ભગવાન શ્રી કૃષ્ણ થકી જ છે. અલ્ટિમેટલી પાવર બી તો એ લોકો પાસે જ, એ લોકોને જઈને કોઈની પણ એના ભક્તની ઈચ્છા પૂરી કરવી હોય દેવી દેવતાએ તો એને પણ તો ભગવાન શ્રી કૃષ્ણ પાસેથી ઓથોરિટી લેવી પડે, સિગ્નેચર મેળવવી પડે અને પરમિશન લેવી પડે કે આની પૂરી કરું કે ન કરું. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ પણ અહીંયા એ સમજાવે છે કે એ બધા દેવોની પણ પૂજા કરવા માટે ઈચ્છે છે ત્યારે હું તરત જ તેની શ્રદ્ધાને સ્થિર કરું છું. હવે આના સંદર્ભમાં બેસીને આગળ આપણે નાનકડો એક્ઝામ્પલ લઈ લઈએ, દાખલો લઈ લઈએ. માની લો એક નાનો છોકરો છે. હવે એ છોકરાને માની લો કોઈ એક ચીજ ખરીદવાની જરાક જીદ કરી કે મારે આ ચીજ ખરીદવી છે. હવે એ શું છે કે ભાઈ માની લો આપણે એક્ઝામ્પલ લઈએ લેટેસ્ટ અત્યારે કોઈ આઈફોન કે ચાલતો હોય એને જીદ કરી ને બાળક હજી બહુ મોટું છે નહીં, હોઈ શકે 12-15 વર્ષનું હશે. એટલે કે એના પિતા પાસે બી કાબિલિયત ને શક્તિ બધું છે જ. ભગવાન શ્રી કૃષ્ણ પાસે બધી શક્તિઓ બધી છે, બધાની ઈચ્છા પૂરી કરવા માટે. પણ માની લો એના પિતા એને કહે છે કે બેટા અત્યારે તું નાનો છો, તારે આજે તારે લાયક નથી, અત્યારે મારી તારી પાસે આજે નાનો આજે ફોન જે છે એ બરાબર છે, તારું કામ ને બધું આપે છે એટલા માટે, એટલે ના પાડે છે. હવે શું થાય છે, એના માની લો કાકા કોઈક પરદેશથી આવે છે થોડાક દિવસ માટે અહીંયા એના છોકરાના ઘરે એના પાઇપની સાથે રહેવા માટે. હવે કાકા આવ્યા છે એટલે પોતે ખુશ છે અને ભત્રીજાને ફરવા લઈ જાય છે કે ચાલ બેટા હું તને ફરવા લઈ જાઉં. અને એકવાર એને મોલમાં જાય છે તો એને પૂછે છે કે બેટા તારે કઈ જોવે છે? તો ત્યાં મોબાઈલની શોપ જોવે છે. એટલે દીકરો તરત કાકાને કહે છે કાકા મને આ મોબાઈલ જોવે છે. કાકા પાસે બી ક્ષમતા છે પૂરેપૂરી અને એ પણ છે. હવે માની લો કાકાને આપણે દેવી દેવતા તરીકે લઈએ અને એના જે ફાધર છે એને આપણે કૃષ્ણ ભગવાન તરીકે લઈએ. હવે એ એના કાકાને કહે છે કે કાકા મારે આ મોબાઈલ જોવે છે. એના પપ્પા એની જીદ પૂરી નથી કરી એટલે કાકા પાસે માંગે છે. હવે કાકા શું કરે છે, ઠીક છે આ મોબાઈલ છે તો મોંઘો, બરાબર છે, છોકરાને જોવે છે, બરાબર છે, અને આટલા વર્ષો પછી હું આટલા પરદેશથી અહીંયા આવ્યો છું, પહેલી વાર છોકરાએ મારી પાસે માંગ્યો છે, ચાલ એની હું જીદ પૂરી કરું. પણ એના મનમાં એમ થાય છે કે ભાઈ એકવાર હું મારા ભાઈને પૂછી લઉં જરા, કારણ કે ભાઈ એને ખોટું ન લાગવું જોઈએ, એને પૂછ્યા વગર હું એને આપી દઉં અને પછી એમ લાગે કે ના ભાઈ તે આ ખોટી એની જીદ પૂરી કરી, આમ કરવું ન કરવું જોઈએ, તેમ ન કરવું જોઈએ. એટલે શું કરે છે, એકવાર એના ભાઈને જરા કોલ કરે છે કે ભાઈ આ જરા અમે મોલમાં આવ્યા હતા ફરવા માટે, આપણે આ જે છોકરો છે મારો ભત્રીજો છે આ મોબાઈલ માંગે છે. ત્યારે પપ્પા શું કે છે, એટલે કે એના મોટા ભાઈ ઠીક છે જા લઈ દે, તારી જેમ ઈચ્છા હોય કર, જા જેમ હોય છે પ્રમાણે કર. એટલે એવી રીતે છે ને એ કહી દે છે ને પરમિશન આપી દે છે. એટલે પછી એના જે કાકા જે છે લઈને મોબાઈલ એ છોકરાને આપે છે.
તો એ જ રીતે દ્રષ્ટાંતને આપણે અહીંયા લઈએ કે આપણે બધા દેવી દેવતાઓની માની લો પૂજા કરતા હોઈએ અને કંઈક ને કંઈક માંગતા હોય તો એ માંગણી પૂરી કરવા માટે પણ એને ભગવાન શ્રી કૃષ્ણ પાસે જવું પડે. જે બોલા નાના ભાઈએ બી એકવાર કર્ટસી કોલ કર્યો કે ભાઈ એને બી ખોટું ન લાગવું જોઈએ, એની બી જરા પરમિશન લઈ લો. અને એવી રીતે જયારે એના પપ્પાએ પોતે ના પાડતા હતા પણ જયારે આમ કીધું ઠીક છે જા લઈ જાય પરાણે એમ કે ને અનિચ્છાએ કીધું કે જા ઠીક છે ઓકે કરી દે આપી દે લઈ દે એવી રીતે કે છે. તો અહીંયા પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે બધાના હૃદયમાં વિદ્વાન છે આપણે જાણીએ છીએ. અને કોઈ મનુષ્ય જયારે કોઈ દેવોની પૂજા કરે છે એટલે કે માની લો આપણે કાકાની પાસે જઈને માગીએ છીએ, આપણે દેવી દેવતાઓની પૂજા કરીએ છીએ ત્યારે હું તરત જ તેની શ્રદ્ધાને સ્થિર કરું છું. એટલે કે એ લોકો પણ એકવાર ભગવાનને પૂછે છે અને ભગવાન શ્રી કૃષ્ણ એની ઈચ્છા પૂરી કરે છે. શું કામ કે જેથી તે મનુષ્ય તે વિશિષ્ટ દેવની આરાધના કરી શકે. એટલે કે માની લો ભક્ત જે છે એ ભલે દેવી દેવતાઓની પૂજા બી તો કરે છે પણ દેવી દેવતા બી તો એનો સ્ત્રોત છે ને. અલ્ટિમેટલી ભક્તિ બી થોડી ઘણી અંશે વાયા મીડિયા થઈને બી ભગવાન શ્રી કૃષ્ણ પાસે થોડી ઘણી પહોંચે તો છે. એ રીતે આપણે કહીએ કે ભાઈ એની જે શ્રદ્ધા જે છે એ તૂટી ન જાય એટલા માટે એને પણ એ કન્ટિન્યુ રાખવા માટે ભગવાન શ્રી કૃષ્ણ આવી બધી ઈચ્છાઓ પૂરી કરે છે. આપણે સમજીએ. હવે અહીંયા બધા અલગ અલગ દેવી દેવતાઓના બધા ફોટા આપેલા છે. આમાં નોર્મલી આપણે પંચદેવ જે કહીએ છીએ આપણે 5 દેવ જે છે આપણે મેઇન મુખ્ય હોય છે. આ કે આપણે લોકો બી ઘણા દેવી દેવતાની પૂજા કરતા બી હોઈએ છીએ ક્યારેક ક્યારેક. તો કોઈ મને કહી શકે 5 દેવ કોણ ઇમ્પોર્ટન્ટ છે આપણે? મહાદેવ, હરે કૃષ્ણ. એક મહાદેવ, બ્રહ્મા વિષ્ણુ મહેશ, માતાજી, ગણેશજી, બ્રહ્મા વિષ્ણુ મહેશ સૂર્યદેવ, ગણેશજી, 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 મહાદેવ, માતાજી, વિષ્ણુ ભગવાન, દુર્ગા માતા, સરસ્વતી કુળ માતા. દેવતા. ઓકે ચાલો મોરલેસ બધા આપણે બધા હળી મળીને સરસ જવાબ આપ્યો છે અને 5 દેવ કવર કરી ગયા છે. ફોર ક્લેરિટી આપણે જસ્ટ મેન્શન કરી લઈએ. સૌ પ્રથમ આવે છે ગણેશ ભગવાન આપણે 5 દેવમાં આપણે, અને પછી આવે છે આપણે શંકર ભગવાન એટલે કે મહાદેવ, અને પછી આવે છે આપણે દુર્ગા દેવી, અને પછી આવે છે આપણે વિષ્ણુજી, અને 5માં આવે છે આપણે સૂર્યદેવ. હવે આ પાંચેયનું આપણે થોડું ઘણું આપણે રીઝન અથવા લોજિક થી જાણી શકીએ કે ભાઈ ગણેશ ભગવાનનું જેમ કે વરદાન મળેલું હતું કે પહેલા તરીકે બધા દેવોમાં પહેલી પૂજા એની થશે એ રીતે છે આપણે. પછી મહાદેવ એટલે કે મહાદેવ અને વિષ્ણુમાં છે ને ખાલી આપણે કહી શકીએ કે દૂધ દહીં જેટલો ફરક છે. અને સૌ પ્રથમ પહેલા જો સર્વશ્રેષ્ઠ ભક્ત હોય ભગવાન શ્રી કૃષ્ણના તો એ મહાદેવ છે. એનાથી ઉપર વિષ્ણુ કોઈ છે. આપણે ભક્ત છે નહીં. અને દેવોના દેવ એટલે મહાદેવ તરીકે કહેવાય છે આપણે. એટલે એ છે આપણે. અને દુર્ગા દેવી એટલે કે ત્રીજા આપણે દેવ તરીકે દેવી તરીકે પૂજીએ છીએ તો એ દુર્ગા દેવી જે છે આપણે જે ભૌતિક પ્રકૃતિ છે જે ત્રિગુણી માયા જે છે એને રિપ્રેઝન્ટ કરે છે. એટલે કે એની આપણે એની ભક્તિ કરીએ છીએ કે જેનો આપણને એના અંદરમાં આપણને થોડું ઘણું શાંતિથી આપણે એમાં એટલા ફસાઈએ નહીં અથવા ઉલઝાઈએ નહીં એવી રીતે. અને પછી ચોથું આવે છે વિષ્ણુજીની પૂજા, અને 5મું આવે છે સૂર્યદેવ. આપણે આ ભૌતિક દુનિયામાં જે કાંઈ પણ આપણે શક્તિ અથવા એનર્જીનો સ્ત્રોત છે એ એકમાત્ર સૂર્ય છે. જો સૂર્ય ન હોય તો કોઈ જાતની કોઈ એનર્જી આપણને ઉર્જા કે કોઈ આપણને મળે નહીં આપણે. એટલા માટે આપણે 5મા સૂર્યદેવને આપણે પૂજીએ છીએ. તો આપણે પંચદેવ આપણે મેઇન મહત્વ છે આપણે. બાકી બધા આપણે પેટા દેવી દેવતા તરીકે લઈ શકીએ આપણે. હવે 22મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આવી શ્રદ્ધાથી યુક્ત. એટલે કેવી શ્રદ્ધા આપણે સમજી ગયા ઓલરેડી ગયા શ્લોકમાં કે ભાઈ આપણે અલગ અલગ દેવી દેવતાને પૂછતા હોઈએ છીએ કારણ કે આપણે એના કંઈક ને કંઈક ઇમિડિયેટ ફળ માંગતા હોઈએ છીએ એટલા માટે. આવી શ્રદ્ધાથી યુક્ત થયેલો તે અમુક દેવની કૃપા પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરે છે અને પોતાની ઈચ્છા પૂર્તિ કરે છે. અને પરંતુ વાસ્તવિક એ છે કે આ બધા લાભ મારા થકી જ પ્રાપ્ત થાય છે. એ પણ આપણે સમજી ગયા કે અલ્ટિમેટલી ભગવાન શ્રી કૃષ્ણ થકી જ બધા દેવી દેવતાઓ બી છે. એની પાસે જે પાવર અને પોર્ટફોલિયો આપેલા છે એ પણ એના થકી જ છે. અને એ લોકો પણ પેલા ભક્તોની આવી રીતે ઈચ્છા પૂરી કર્યા પહેલા ભગવાન શ્રી કૃષ્ણ પાસે જાય છે, પરમિશન લે છે અને આપે છે. ત્યારે બધી એના જે દેવી દેવતાઓના જે બધા ભક્તો હોય છે અને જે શ્રદ્ધાથી લોકો યુક્ત થયેલા હોય છે એ પ્રમાણે એની પૂર્તિ થાય છે. જેમ અહીંયા આપણે એ રીતે બીજી રીતે બી ફોટો આપેલો છે જેમ કે આપણે ભગવાન શ્રી કૃષ્ણ ઉપર છે એની અંદરમાં બધા દેવી દેવતાઓ છે. બધાની પાસે એ પ્રમાણે પોર્ટફોલિયો છે. કોઈને લક્ષ્મી જોતી હોય તો લક્ષ્મીજીની પૂજા કરે, કોઈને પાસે કોઈ સરસ્વતી જોતી હોય તો સરસ્વતીની પૂજા કરે એવી રીતે. અને આ રીતે બધા જે છે એ લોકોની ઈચ્છાના પૂર્તિ કરવા વાળા સોર્સ આપણે ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ છે. હવે 23મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે અલ્પ બુદ્ધિ વાળા મનુષ્ય દેવોની પૂજા કરે છે અને તેમને મળનારા ફળ સીમિત તથા અસ્થાયી હોય છે. હવે ડેફિનેટલી આપણે જ્યારે
બધા દેવી દેવતાઓ પાસે જે શક્તિઓ અને જે પાવર છે એ પણ એનો સ્ત્રોત બી ભગવાન શ્રી કૃષ્ણ છે. એટલે કે એ લોકોના બી પાવર ને બધા છે ને લિમિટેડ છે. હવે જેની પાસે લિમિટેડ હોય અથવા જેની પાસે સીમિત હોય એ આપીને બી કેટલું આપે, લિમિટેડ જ આપે ને, સીમિત જ આપે ને. એટલા માટે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે એ લોકોને જે ફળ મળે છે, એ લોકોને જે પૂજે છે, એને ફળ મળનારા બધા સીમિત હોય છે અને અસ્થાયી હોય છે. અસ્થાયી એટલે કે શું? ટેમ્પરરી હોય છે. કોઈ ચીજ ઈચ્છા પૂર્તિ કરવા માટે મળી ગયા, પણ હવે એ જેવી પૂરી થઈ ગયા પછી પાછું કંઈક ને કંઈક બીજું ઊભું થવાનું જ છે. અને એ ફળ કોઈ પરમાનન્ટ ફળ નથી કે હંમેશા પરમાનન્ટ એને એનાથી સુખ અને આનંદ નહીં મળશે. એ જેવી એક ઈચ્છા પૂરી થઈ, બીજી કોઈ ઈચ્છા લાગી ગઈ પછી એમાં પ્રભુ થઈ ગયા. એટલા માટે કે સીમિત અથવા લિમિટેડ બી છે અને અસ્થાયી બી છે, ટેમ્પરરી બી છે. દેવોને હવે એ લોકોની ગતિ બી કે છે કે એ લોકો કેવી ગતિને પ્રાપ્ત કરે છે. દેવોને પૂજનારા લોકો દેવલોકમાં જાય છે, પરંતુ મારા ભક્તો મારા પરમધામને જ પામે છે. એટલે કે દેવલોકમાં આપણે જોઈએ છીએ કે બી અલગ અલગ આપણે આ જે 14 લોક છે એમાંથી ઉપરના 7 લોક છે, નીચેના 7 લોક પાતાળ લોક કહેવાય છે. આપણે ઉપરના જે 7 લોકમાં છે એમાંથી નીચેના લોકમાં અત્યારે મૃત્યુ લોકમાં છે, અને આપણે ઉપર હજી બધા 6 લોક અલગ અલગ છે. એમાં આપણે ઇન્દ્રલોક, બ્રહ્મલોક, દેવલોક એ બધા આવી ગયા, સૂર્યલોક, ચંદ્રલોક ની બધા. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે દેવી દેવતાઓની પૂજા કરે છે, જેમ જેમ એ લોકોનો ભાવ હોય, આસ્થા હોય, કર્મ હોય, બધું હોય, એ પ્રમાણે એ લોકો અલગ અલગ ઉચ્ચતર લોકમાં, દેવલોકમાં ને બધામાં જાય છે. પણ જે ભગવાનનો સાચો ભક્ત છે, જે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મને પ્રિય છે અને મારા આત્મા તરીકે વર્ણવેલો છે ભગવાન શ્રી કૃષ્ણ, એ હંમેશા મારા ધામમાં આવે છે. સનાતન ધામ છે, પરમધામ છે, અને ત્યાંથી પછી ફરી પાછો કોઈ દી આવતો નથી. હંમેશ માટે મુક્તિ અને મોક્ષ પડી જાય છે. કારણ કે દેવલોકમાં બી શું છે, જેમ વિઝાની વેલિડિટી હોય, વિઝા જેમ પૂરા થાય પાછું એને પોતાના કન્ટ્રીમાં જવું પડે, એવી રીતે દેવલોકમાં બી જઈને પોતાના પુણ્ય કર્મોનું ભોગવી અને ફરીથી પાછા અહીંયા મૃત્યુલોકમાં આવવું પડે. આ રીતે કહે છે ભગવાન શ્રી કૃષ્ણ. હવે 24મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, મને પૂર્ણ રીતે નહીં જાણનારા બુદ્ધિહીન મનુષ્ય માને છે કે હું પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણ પહેલા નિરાકાર હતો અને હવે મેં આ વ્યક્તિત્વને ધારણ કર્યું છે. તેમના અલ્પ જ્ઞાનને કારણે તેઓ મારી અવિનાશી અને સર્વોપરી પ્રકૃતિને જાણતા નથી. હવે આ શ્લોક છે ને, આપણે જે લોકો નિરાકાર અથવા નિર્ગુણ રૂપમાં જે લોકો ભક્તિ કરતા હોય અથવા એને પામવાની કોશિશ કરતા હોય, એને આપણે એને માયાવાદી તરીકે બી જાણીએ છીએ. એ લોકોમાં શું છે, ઘણી વાર એવા અલગ અલગ છે ને અટકળો ને ઓલું બધું ઇન્ટરપ્રિટેશન ને આ ને તેને બધું થયા રાખે કે ભગવાનનું જયારે વ્યક્તિત્વ રૂપ આવે છે ને બધા લોકો એને પૂજે છે, એટલે ઇનડાયરેક્ટલી આપણે કહે ને કે ભાઈ એ લોકો એનું ઇમ્પોર્ટન્સ ઘટાડવા માંગતા માટે હોય, અને એવી રીતે માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે પૂર્ણ રીતે નહીં જાણનારા. કારણ કે આ લોકો તો શું છે, એનર્જી રૂપ, શક્તિ રૂપ અથવા નિરાકાર નિર્ગુણ રૂપ, જેને કોઈ આકાર નથી, અને એ શક્તિ, ઉર્જા, એનર્જીને જે લોકો બધું માને છે. અને આ રીતે જયારે એની સામે આવું કોઈ રૂપ આવે ત્યારે એને શું, એ લોકો એને પૂરેપૂરું જાણી શકતા નથી અને બુદ્ધિહીન રીતે ભગવાન શ્રી કૃષ્ણ એને વર્ણવે છે. કારણ કે ભગવાન શ્રી કૃષ્ણનું દ્વિભાજા રૂપ અથવા શરીર રૂપ છે. એટલા માટે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ એને ક્લિયર કરે છે અહીંયા કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણ પહેલા નિરાકાર હતા અને હવે મેં આ વ્યક્તિત્વને ધારણ કર્યું છે. એટલે કે જો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ પોતે ક્લિયર કરે છે કે મેં આ વ્યક્તિત્વને ધારણ કરેલું છે. હવે જયારે ભગવાન શ્રી કૃષ્ણ પોતાના મુખેથી કહે છે કે મારી દ્વિભુજા રૂપ છે, મારું શરીર રૂપ છે, અને અલૌકિક શરીર છે, દિવ્ય શરીર છે, એ બધું બી આપણે ચોથા અધ્યાયમાં જાણી ગયા હતા. પણ છે તો સહી, ખાલી નિરાકાર અને નિર્ગુણ નથી. ભગવાન શ્રી કૃષ્ણ પોતે કહે છે કે મેં આ વ્યક્તિત્વને ધારણ કરેલું છે. તો પછી કોણ હજી એમ કે ના ભાઈ ભગવાન તો કોઈ એના રૂપમાં છે જ નહીં, એ અલગ અલગ રીતે કઈ ને કઈક રીતે આવ્યું હોય છે અને ભગવાન નિરાકાર અને નિર્ગુણ રૂપમાં જ છે. આ જે લોકોનું આવું અલ્પ જ્ઞાન ને બધું હોય છે, એ લોકોને બધાને આવું ભગવાનની અવિનાશી અને સર્વોપરી પ્રકૃતિની બી જાણ હોતા નથી. એટલા માટે એ લોકો આવી રીતે બધા ઇન્ટરપ્રિટેશન કરીને બધું સમજે છે કે ભાઈ આવી રીતે પ્રગટ થઈ ગયા, આમ થઈ ગયા, તેમ થઈ ગયા વગેરે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ 25મા શ્લોકમાં એનું કારણ બી બતાવે છે કે આ લોકો સામે જે આવા લોકો છે નિરાકાર નિર્ગુણ રૂપમાં છે, એને હું મારી જાતને પોતાને કવર્ડ અપ રાખું છું. એ હું મૂર્ખ તથા અલ્પ બુદ્ધિ વાળા માણસો સમજ કદી પોતાને પ્રગટ કરતો નથી. તેમની માટે હું મારી અંતરંગ શક્તિથી, અંતરંગ શક્તિ એટલે કે શું, આપણે ઇન્ટરનલ પોટેન્સી, ગઈકાલે આપણે જાણી ગયા હતા કે ભગવાનની 3 શક્તિ છે, બાહ્ય શક્તિ, મધ્યસ્થ શક્તિ અને ઇન્ટરનલ પોટેન્સી એટલે કે આંતરિક શક્તિ. તો આ જે છે એની આંતરિક શક્તિ છે. કોઈને યાદ છે આપણે 3 શક્તિના શું રોલ છે, આપણે ગઈકાલે સમજાતા? કોઈ મને કહી શકશે શોર્ટમાં? બાહ્ય શક્તિથી શું થાય છે, મધ્યસ્થ શક્તિથી શું થાય છે, અને આંતરિક શક્તિથી શું થાય છે? હરે કૃષ્ણ, ફટાફટ. બાહ્ય શક્તિથી, હરે કૃષ્ણ પ્રભુજી, બાહ્ય શક્તિથી ભૌતિક કામ, ભૌતિક દુનિયા પ્રગટ થાય છે. હા, અને અંતરક શક્તિથી પોતાના ધામના કામ.
ના ઓકે અચ્છા હજી કોઈ હા, હરે કૃષ્ણ પ્રભુજી. ને તટસ્થ શક્તિથી જીવ. એ જીવ બરોબર છે હા હા, હરે આંતરિક કૃષ્ણ શક્તિથી શું? પ્રભુજી. હા, હા બધા બાહ્ય શક્તિમાં કે જે 3 અદ્રશ્ય શક્તિઓ છે, રજો, તમો અને ગુણ, અને મધ્ય શક્તિમાં કે ચેતના કે જે આપણે કામ કરવાની મળે છે, આત્મા આપણા અંદર આવે છે, અને આંતરિક શક્તિમાં જે પોતાને પ્રગટ કરે છે, આખું બ્રહ્માંડ ઉત્પન્ન કરે છે. આ 3 આપણે વિષ્ણુ વિશેનું આવ્યું હતું કે મહાવિષ્ણુ, ગર્ભોદક્ષાય વિષ્ણુ અને ક્ષીરોદક્ષાય વિષ્ણુ. બરોબર એકદમ ખૂબ સરસ માતાજી ધન્યવાદ માતાજી તો એ રીતે આપણે જાણ્યું કે ભાઈ બાહ્ય શક્તિમાં ભૌતિક પ્રકૃતિ પ્લસ સાથે સાથે આ જે આપણને બધા જે 5 તત્વો બી આપણે સમજ્યા હતા પૃથ્વી જળ અગ્નિ વાયુ ને બધા રીતે આકાશ એ બધું બી સમજ્યા 3 અવ્યક્ત તત્વો બી સમજાય એ બધું બાહ્ય શક્તિમાં આવી જાય મધ્યસ્થ શક્તિમાં ચેતના આવી જાય એટલે કે જીવ આવી જાય અને એક ચીજ આપણે ઉમેરતા રહી ગયું કે ભાઈ મધ્યસ્થ શક્તિ દ્વારા બધા દેવી દેવતાઓનું બી નિયંત્રણ થાય છે બધા દેવી દેવતાઓ બી મધ્યસ્થ શક્તિમાં જ ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા પ્રગટ થયા છે એ લોકોના બધા શક્તિ અને પાવર બધામાં આવેલા છે અને આંતરિક શક્તિ દ્વારા એટલે કે ઇન્ટરનલ પોટેન્સી દ્વારા એ પોતાને અવતરિત કરે છે અને પ્રગટ કરે છે અને બધા બ્રહ્માંડોનું પરપોટાના રૂપે બધું રચના બી કરે છે આ રીતે આપણે સમજ્યા હતા તો આ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ જે મૂર્ખની લોકો હોય છે મારી અંતરંગ શક્તિ દ્વારા હું મારી જાતને કવર્ડ અપ રાખું છું અને એની સામે લોકોની સામે હું પ્રગટ થતો નથી હવે આપણે છેલ્લો પાઠ લઈ લઈએ જેમાં 26 થી 30 શ્લોક આપણે કવર કરશું તો 26મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હે અર્જુન પૂર્ણ પુરુષોત્તમ તરીકે હું જે કંઈ ભૂતકાળમાં થયેલું કે વર્તમાનમાં થઈ રહ્યું છે એ સામે જે થવાનું છે એ બધાને હું જાણું છું હું સર્વ જીવોને જાણું છું પણ મને કોઈ જાણતું નથી હવે આના સંદર્ભમાં કદાચ આપ લોકોને યાદ બી હશે ઓલરેડી આની પહેલા 2 શ્લોક આવી ગયા છે તો કોઈ મને રેફરન્સ તરીકે યાદ કંઈ કહી શકશે તરત ફટાફટ કે આ 2 શ્લોક હતા એ આપણે કે જેનાથી આપણે પ્રૂફ થાય છે કે ભગવાન ત્રિકાળ જ્ઞાની છે અને આ શ્લોકમાં તો એકદમ ક્લિયરલી કહી દઈએ છે આપણે ઓલરેડી આની પહેલા લીધેલા હતા આપણે ટેસ્ટ તરીકે મને ખ્યાલ છે ત્યાં સુધી એનીવે ચાલો હા આમાં છે આપણે હા ચેપ્ટર 2 બરોબર એકદમ બરોબર ચોથો શ્લોક આઈ થિંક ના માતાજી બીજા અધ્યાયનો 12મો શ્લોક અને ચોથા અધ્યાયનો 5મો શ્લોક જો હજી અત્યારે કોઈને ટાઈમ હોય ફટાફટ વાંચી શકતા હો તો વાંચી શકો છો અને પછી આપણે 26મો શ્લોક બી લેશું ત્રણેયને કનેક્ટ કરશું બધું ક્લિયર થઈ જશે જરા ફટાફટ બીજા અધ્યાયનો 12મો નાત્વે વાહમ જાતુ નાશમ ન ચૈવ ન ભવિષ્યામઃ સર્વે વયમતઃ પરમ અનુવાદ બી લઈ શકો છો સાથે એવું ક્યારેય ન હતું કે જ્યારે હું ન રહ્યો હોઉં કે તું ન રહ્યો હોય અથવા તો આ બધા રાજાઓ ન રહ્યા હોય અને એવું પણ નથી કે પછી ભવિષ્યમાં આપણે બધા નહીં હોઈએ ચોથા અધ્યાયનો 5મો શ્લોક વાંચું પ્રભુજી હા માતાજી પ્લીઝ શ્રી ભગવાન વાચ બહુની મે વ્યતીતાની જન્માની તવ ચાર્જુન તાન્યહમ વેદ સર્વાણી ન તમ વેત્ત પરંતપઃ અનુવાદ શ્રી ભગવાન બોલ્યા તારા અને મારા અનેકાનેક જન્મો થઈ ચૂક્યા છે હું તે બધાને યાદ રાખી શકું છું પરંતુ હે પરમ તપ તું તેને યાદ રાખી શકતો નથી હરે કૃષ્ણ 26મો શ્લોક બી વાંચો એકવાર આપની સામે જ છે વેદાહમ સંતીતાની વર્તમાની ન ચાર્જુન ભવિષ્યાણી ચ ભૂતાની મામ તુમ વેદ ન કશ્ચન અનુવાદ વાંચો હે અર્જુન પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે હું જે કંઈ ભૂતકાળમાં થયેલું કે વર્તમાનમાં થઈ રહ્યું છે અને જે હવે થવાનું છે તે બધું જ જાણું છું હું સર્વ જીવોને જાણું છું પરંતુ મને કોઈ જાણતું નથી હવે ત્રણેય શ્લોકને તમે લિંક બનાવો કેટલું સરસ ક્લેરિટી એસ્ટાબ્લિશ થાય છે બધી ચીજ આપણને આપણે જ્યારે બીજા અધ્યાયનો 12મો શ્લોક લઈએ ત્યારે આપણને થોડું કન્ફ્યુઝન આવે કેમ ભગવાને આમ કીધું પહેલા બી હતા અત્યારે બી છે ભવિષ્યમાં બી રહેવાના છે ચોથા અધ્યાયના 5મા શ્લોકમાં બી એમ કે છે કે ભાઈ તું નથી જાણતો પણ હું બધું જાણું છું હવે અહીંયા 5મા શ્લોકમાં તો એકદમ ક્લિયરલી કહી દે છે કે ભૂતકાળમાં અને વર્તમાનમાં અને બધું ભવિષ્યમાં શું થવાનું છે બધાને હું જાણું છું બધા જીવોને બી હું જાણું છું બધી ચીજને લિંક કરો
આખું એકદમ ક્લેરિટી એસ્ટાબ્લિશ થઈ જશે કે ભગવાન ત્રિકાળ જ્ઞાની હતા, બધું યાદ રહે છે અને બધું જાણે છે, ભૂતકાળનું, વર્તમાનનું અને ભવિષ્યનું બી. એટલા માટે શું છે, આ એક સરસ મજાની એક્સરસાઇઝ છે. ઇવન 700 શ્લોકમાં બી છે ને, આ બધી આવા ટોપિક વાઇઝ આપણી ચેન બનાવશો ને, કારણ કે બધી ચીજ ભગવાન શ્રી કૃષ્ણ એવું નથી કે એક જ અધ્યાયમાં પૂર્ણ રીતે કીધેલી છે. બધા અધ્યાયમાં થોડું ઘણું ભાગ રૂપે કીધેલું છે અને એ બધું એડ કરતું જાય છે બધી ચીજ, અને એડ થઈને આપણને બહુ સરસ મજાની ક્લેરિટી એસ્ટાબ્લિશ થાય છે. અને ઘણી જગ્યાએ તો ભગવાન શ્રી કૃષ્ણ રિપીટ બી કીધેલું છે, જેમ કે 1-2 શ્લોક એવા છે કે જે એક જ 1-2 અધ્યાયમાં સેમ શ્લોક, ખાલી થોડાક 1-2 વર્ડમાં, ચોથું ચરણ કે ત્રીજા વર્ડમાં 1-2 વર્ડ ફરક હોય, પણ સેમ શ્લોક આખા રિપીટ બી થયા છે. આપણે તો આ રીતે બી આપણે લઈ શકીએ છીએ. જો આ બહુ સરસ મજાની એક્સરસાઇઝ છે, જેમાં જેને થોડો ડીપ ઇન્ટરેસ્ટ લઈને કરવું હોય ને, એ બહુ સરસ રીતે આ રીતે કરી શકે છે. હવે 27મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે ભારત, હે શત્રુ વિજેતા, સર્વ જીવો જન્મ લઈને ઈચ્છાથી, સર્વ લઈને ઈચ્છા તથા છે ને, વચ્ચે સ્પેસ રહેવી જોઈએ, ઈચ્છા તથા દ્વેષથી ઉત્પન્ન થતા ધંધોથી મોહગ્રસ્ત થઈને આસક્તિ મોહને પામે છે. હવે અહીંયા છે ને, ભગવાન શ્રી કૃષ્ણ આપણને કારણ બતાવે છે. જેમ ઓલા શ્લોકમાં કહી દીધું કે હું બધું જાણું છું, બધા જીવોને બી જાણું છું, તો પછી હવે ભગવાન શ્રી કૃષ્ણને બધું યાદ રહીએ છીએ, તો આત્મા તો આપણા અંદરમાં બી છે, આપણને કેમ યાદ નથી રહેતું? કે આપણે કેમ ભૂલી જઈએ છીએ આપણો પાછલો જન્મ? એનું અહીંયા શોર્ટમાં આપણે છે, ભગવાન શ્રી કૃષ્ણ ખાલી ટચ એન્ડ ગો કરીને આપણને રીઝન બી બતાવી દે છે કે સર્વ જીવો જન્મ લઈને, બધા જીવો જન્મ તો લે છે બધા ભૌતિક દુનિયામાં, અને જેવા ભૌતિક દુનિયાના સંસર્ગમાં આવે છે, ઈચ્છા તથા દ્વેષ અલગ અલગ બધાને મ્યુટ કરી દઉં છું, પ્લીઝ આપ બધાને મ્યુટ રાખજો. ઈચ્છા અને દ્વેષથી જેવા ભૌતિક દુનિયાના સંસર્ગમાં એવા અલગ અલગ મોહ, માયા, એકાર્ષણ, આ તે બધું આપણને ઇન્દ્રિય તૃપ્તિની ઈચ્છા, શરીર સુખ માટેની ઈચ્છાઓ બધી થઈ, દ્વેષ એટલે કે બધો રાગ દ્વેષ ને બધું આપણામાં જન્મવું, અને બધા દ્વંદ્વો એટલે કે આમ કરી લઉં, ઓલું કરી લઉં, આમ વધારે છે, ઓલું ઓછું છે, આને મળી લઉં, ઓલાને મળી લઉં, આ બધાથી આપણે છે ને મોહગ્રસ્ત થઈ જઈએ છીએ અને આસક્તિ મોહને આપણે પામીએ છીએ. હવે આ બધાનું છે ને આપણી આત્માની સામે છે ને એક આવરણ આવી જાય છે. હવે એક આમાં છે ને નાનકો આપણે શોર્ટમાં દાખલો લઈએ, જેમ નવજાત શિશુ બાળક આવ્યું હોય ને, હવે ઈ તો છે એની જે આત્મા અત્યારે નવી આત્મા એમાં શરીરમાં પ્રવેશી છે, એને ઈ શરીર ધારણ કરેલું છે, તો ઈ જે આત્મા ક્યાંયથી બી આવી હોય, કેટલા વર્ષોનો અનુભવ છે, કેટલા વર્ષોને એનું બધું જે છે એ કેરી ફોરવર્ડ કરીને આમાં આ શરીરમાં એને રૂપ લીધેલું હોય. હવે ઈ જે આત્મામાં એના ગુણ હોય, એનો સ્વભાવ હોય, એના કર્મ હોય, એનું જ્ઞાન હોય, એ બધું છે ને એ કેરી ફોરવર્ડ કરીને બધું અવ્યક્ત રૂપમાં એ આત્મા આ શરીરમાં પ્રવેશે છે. હવે જ્યારે આ શરીરમાં પ્રવેશે છે, ત્યારે બધા નાક નકશા ઇન્દ્રિયોને બધું એને મળી જાય છે, અને પછી ભૌતિક દુનિયાના સંસર્ગમાં આવે છે. જેવું ભૌતિક દુનિયાના સંસર્ગમાં આવે છે, હજી એની પાસે બોલવાની શક્તિ નથી હોતી, ખાલી પોતાને વ્યક્ત કરી શકે છે પોતે રોઈને, અને ખાલી ઘણા હાથ પગ કદાચ થોડું ઘણું ફેરવતો હોય, સ્ટાર્ટિંગમાં તો એ બી ન થતું હોય, અને એવી રીતે પોતાને વ્યક્ત કરે છે. પણ એની પહેલા શું થાય છે, જેવું હજી બાળક ઘરમાં નથી આવ્યો, બધા એને માની લો જોવા કરવા આવ્યા હોય, આ હું તારો મામો, હું તારો કાકો, હું તારો આ, હું તારી કાકી, હું તારી આનું નાક આના જેવું, આનું આના જેવું, આ નામ કરશે, આ નામ કરશે, ઓલો આમ કરશે, આ એકદમ આના જેવો દેખાય છે આના, એવું બધું આપણે એના પર થોપી દઈએ છીએ, લાદી દઈએ છીએ. આપણે બિચારો જીવ અને બિચારા આત્માને તો કઈ ખબર જ નથી, અને એમાં ને એમાં જે બાળક છે ને પછી આસ્તે આસ્તે મોટું થાય છે, એમાં ને એમાં જ એની શ્રદ્ધા ને બધું કેળવાય છે. આજે કોઈ નવજાત શિશુ કે બાળક આવેલું હોય, એને ખબર છે પોતે કયા ધર્મનો છે, પોતે કયા કુળદેવીનો છે, પોતાનું ગોત્ર શું છે, બધું કઈ ખબર છે? બધું આપણે જેને કહીએ છીએ ને, એટલે આ બધું એના ઉપર એડ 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 બધું છે ને થતું હોય છે, અને પછી પાછું પોતાની જે બધી ઇન્દ્રિયોને બધું ડેવલપ થાય છે. હવે એ જેમ આજ બધું જાણેલું છે, આજ બધું શીખેલું છે, આજ બધું જોયેલું છે, એટલે એ પ્રમાણે પછી પોતાની બી ઈચ્છાઓને બધી ઈ જ પ્રમાણે એને કેળવાય છે, અને આ જ બધું જે કેળવાને બધું હોય છે, અને એમાં ને એમાં સમય ચાલતો રહે છે. હવે તમે યાદ કરો, ઈ જયારે જન્મ્યો હતો ત્યારે જેની આત્મા જે બધું કેરી ફોરવર્ડ કરીને આવ્યું હતું, એના ઉપર આ બધા જે થાર લાગી ગયા હોય, બધા ઓલા લાગી ગયા હોય, તો પછી એની બધું પાછળનું યાદ રહેવાનું છે? નથી જ રહેવાનું. આ છે ને બહુ આ શ્લોકનો ગુહ્ય મિનિંગ આપણે કહીએ ને તો આ રીતે છે આનો મિનિંગ, કે આ બધા રીઝન ને કારણે છે ને આપણે બી પાસ્ટ નથી રહી શકતા, કારણ કે એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કે સર્વ જીવો બી જન્મ એમને લઈને આ પ્રમાણેની ઈચ્છા ને બધાથી મોહિત થઈ જાય છે, નહીં તો આપણને બી યાદ રહેવું જોઈએ ને આપણું પાસ્ટ. આ
એટલું કહીને આપણે ગુડ મિનિંગ વાળો આ શ્લોક છે ને કે જેનો આપણે મિનિંગ જો આપણે કેચ કરીએ ને ત્યારે આપણને બી ખબર પડે આપણે શું કર્યું આખી જિંદગીમાં, આપણે ક્યાંથી એ વખતે આપણે જાણવાની કોશિશ ન કરી, આપણો સ્ત્રોત શું છે જાણવાની કોશિશ ન કરી, આવા બધા રિલેશન ને આ ને તે ને મામા કાકા ફઈ આ વસ્તુ ઓલી વસ્તુ ને મને આપણે ફસાયેલા છે. અને હજી કોઈનું મૃત્યુ થાય ત્યારે આપણે કેટલું બધું રોઈએ છીએ, કેટલું બધું દુઃખ કરીએ છીએ, પણ જયારે આ બધું આપણને સમજાઈ જાય ને ત્યારે આપણને લાગે શું છે, ખોટું જ છે ને, બધા ટેમ્પરરી રિલેશન છે. મહિના પછી કેટલો વખત ફોટો રહેવાનો છે. પેલાના જમાનામાં તો 2-3 જનરેશન સુધી બધાના ઘરમાં ફોટા રહેતા. આજે તો તમે જોજો ઘણાના ઘરમાં તો છે ને એના દાદાનો ફોટો નથી હોતો. તો પછી શું, આસ્તે આસ્તે બધું લુપ્ત થતું જ જાય છે ને. એનીવે ચાલો થોડુંક ડીપમાં વયા ગયા આપણે. હવે 28મા શ્લોકમાં જોઈએ કે જે મનુષ્ય પૂર્વ જન્મના તથા આ જન્મના પુણ્ય કર્મો કર્યા છે અને જેમના પાપ કર્મો સમૂળગા નષ્ટ થયા છે તેઓ મોહના ધંધોથી મુક્ત થઈ જાય છે અને મારી સેવામાં દ્રઢ નિશ્ચયપૂર્વક પરોવાઈ જાય છે. હવે આ શ્લોકને બી તમે કનેક્ટ કરો કે જન્મો જન્માંતર વાળો જે આપણે આજે જ કવર કર્યો ઈ શ્લોક અને આ શ્લોક, આમાં બી આપણને ક્લિયર થઈ જશે કે ભાઈ ભગવાનની ભક્તિ અને ભગવાનની પ્રાપ્તિ એક જન્મમાં નથી થતી. આપણા પૂર્વ જન્મના જે બધા જે પાપ કર્મો ને બધા નષ્ટ થાય અને સાથે સાથે આ જન્મના આપણા બધા પુણ્ય કર્મને બધા એડ થાય ત્યારે એવા કેટલા જન્મ ને બધા થાય. જેમ જન્મો જન્માંતર રામ ભગવાનના ટાઈમમાં જે ઋષિમુનિઓ ઈચ્છા કરી એ લોકોને કૃષ્ણ અવતાર જયારે ત્યાં કેટલા વર્ષો વીતી ગયા ત્યારે જઈને ઈચ્છા પૂરી થઈ. એવી રીતે આપણે પણ ભગવાનની જે ભક્તિ કરીએ છીએ, ભગવાનની પ્રાપ્તિ કરવાની જે કોશિશ કરીએ છીએ, જરૂરી નથી કે એક જન્મમાં પૂરી થાય. આપણે પણ જન્મો જન્માંતર લેવા પડે. હવે આને શ્લોકને પાછો આપણે ત્રીજા શ્લોક સાથે કનેક્ટ કરો જેમાં ભગવાન શ્રી કૃષ્ણે કીધું ને ભાગ્યે જ કોઈ એવો વિરલો હોય છે જે મને પ્રાપ્ત કરી શકે છે, તો પણ આપણને ક્લિયર થઈ જાય. એટલે કે આપણે જે ક્યાં પણ કરીએ છીએ ને બહુ નાના નાના એફર્ટ્સ છે. આપણે જે કાંઈ કરતા નથી એ રીતે લેવાનું છે. આપણે લાગેલું જ રહેવાનું છે, લાગેલું જ રહેવાનું છે, તો જઈને આપણે જન્મો જન્માંતર પ્રમાણે આપણે મુક્તિની રીતે થઈ શકે. પછી 29મા શ્લોકમાં કહે છે કે જે બુદ્ધિશાળી મનુષ્યો જરા તથા મરણમાંથી મુક્ત થવા પ્રયત્નશીલ રહે છે, 1 મિનિટ ઉપર થઈ છે પણ હજી કદાચ 1 થી 2 મિનિટ લઈશ આપની, પ્રયત્નશીલ રહે છે તેઓ મારી ભક્તિનો આશ્રય ગ્રહણ કરે છે. તેઓ વસ્તુતઃ બ્રહ્મ છે કારણ કે તેઓ દિવ્ય કર્મો વિશે પૂર્ણપણે જાણે છે. હવે ડેફિનેટલી જો આપણે આ જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી આપણે મુક્તિ મેળવવી હોય, ફરીથી પાછું આપણે મૃત્યુલોકમાં ન આવવું હોય તો આપણે એ જ ભક્તિનો આશ્રય લેવાનો છે અને એમાં કન્ટિન્યુઅસ લાગેલું જ રહેવાનું છે. કારણ કે આપણા એફર્ટ હજી બહુ ઓછા છે. જ્યાં સુધી આપણે સંપૂર્ણ રીતે નહીં લાગીએ એ પણ કોઈ વાતની ગેરંટી નથી કે આપણા પાપ કર્મો જે ગયા જન્મને બધા પૂર્ણ થશે કે નહીં, પણ એફર્ટ તો કન્ટિન્યુઅસલી કરવાનો છે, છોડવાનો નથી. ત્યારે જઈને આપણે પૂર્ણપણે આપણે ભગવાન શ્રી કૃષ્ણને જાણી શકીએ છીએ અને એને પ્રાપ્ત કરી શકીએ છીએ. હવે છેલ્લા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જે મનુષ્ય મને પરમેશ્વરને મારી પૂર્ણ ચેતનામાં રહીને મને જગતનો, દેવોનો તથા યજ્ઞની સર્વે પદ્ધતિઓનો નિયામક જાણે છે તેઓ પોતાના મૃત્યુ સમયે પણ મને ભગવાન તરીકે જાણી તથા સમજી શકે છે. હવે અહીંયા સુધી જે આપણે વર્ણવ્યું ને એટલે આપણને બધાને લાગશે આ તો બહુ લાંબો રસ્તો છે, જન્મો જન્માંતર સુધી છે. આપણે કેવી રીતે થશે, ક્યારે થશે, મને તો કદી ખબર જ નહીં પડશે. અહીંયા છે ને ભગવાન આપણને શોર્ટકટ આપે છે. એ શોર્ટકટ શું છે કે મરતી સમયે બી જો મને યાદ કરશે તો પણ એ મને જાણી અને સમજી શકશે અને મને પ્રાપ્તિ કરી શકશે. જે 8મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને જણાવે છે. અહીંયા ખાલી આપણે કમ ટચ કરીને છોડી દે છે ભગવાન શ્રી કૃષ્ણ. પછી 8મા અધ્યાયમાં ભગવાન અર્જુન જયારે 8 પ્રશ્ન પૂછે છે એના ઓર વિસ્તારથી આપણને સમજાવે છે. તો મરતા આપણને અહીંયા શોર્ટકટ ભગવાનને ખાલી આપણને સૂચવેલો છે, સંકેત કરેલો છે કે જો આવી રીતે બી કોઈ મરતી સમયે બી પૂર્ણ ભાવથી, સંપૂર્ણ ભાવથી અને ઓર ડિટેલમાં આપણે 8મા અધ્યાયમાં કવર કરશું કે આપણે લાસ્ટ મોમેન્ટમાં બી ભગવાન શ્રી કૃષ્ણની આવી પૂર્ણ ભાવનાથી યાદ કરીએ, એની ભક્તિમાં સંલગ્ન થઈ જઈએ, એવી લાગણી કેળવીએ તો પણ આપણા માટે આપણે તરત ને તરત આપણે ભગવત પ્રાપ્તિ થઈ શકે છે. એવું નથી કે જન્મો જન્માંતર સુધી બધાએ બધું કરવું પડે, પણ મૃત્યુ સમય પણ કેવળ જો આવી રીતે કરે, શોર્ટકટ છે આપણે, પણ એ કેળવવો પડે એટલો જ અઘરો છે. આપણે ઈઝી નથી. આપણે હવે આપણે 8મા અધ્યાયમાં સરસ રીતે જાણશું. તો આપણે જસ્ટ વેઇટ એન્ડ વોચ, જેમ આપણે બધી હિન્દી સિરિયલોમાં હોય છે ને, એકદમ લાસ્ટ સીન હોય, અચાનક કોઈ પગ આમ બહાર આવે અને એકદમ સસ્પેન્સ ક્રિએટ કરે, એના જેવું આપણે અહીંયા સસ્પેન્સ ક્રિએટ થઈ ગયું છે. એ શોર્ટકટ શું છે, કેવી રીતે આપણે જાણી શકીએ મૃત્યુ સમય તરત, એના જેવું આપણે તો જસ્ટ વેઇટ એન્ડ વોચ. નેક્સ્ટ વીક સુધી આપણે ડેફિનેટલી પણ આપણે 8મા અધ્યાયમાં કવર કરશું. તો અહીં આપણે અહીંયા 7મો અધ્યાય પૂરો થાય છે. વાંચા કરતો તો જો કોઈ પ્રશ્ન હોય તો પ્રશ્ન લઈ લઈએ પેલા, અને પછી નહીં તો આપણે માળા છે, માળા લઈ કરી લઈએ.
એને હરે આપે છે. હા. હરે કૃષ્ણ. કોઈને કોઈ પ્રશ્ન? જી પુણ્ય માતાજી, આપનો હેન્ડ રેઝ છે, કોઈ પ્રશ્ન? પ્રભુજી પ્રભુજી તમે કીધું પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભૂતકાળ ને જન્મ મરણ ને વર્તમાન ને બધું જ. માતાજી થોડું જોરથી, અવાજ બહુ સ્લો આવે છે. હા બહુ સ્લો આવે છે, મોટેથી બોલો. ઓકે. હા. આપણે 26મા શ્લોકમાં તમે કીધું પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે હું જે કંઈ ભૂતકાળમાં થયેલું છે, જે વર્તમાનમાં થઈ રહ્યું છે અને જે હવે થવાનું છે તે બધું જ જાણું છું. હું સર્વ જીવોને જાણું છું. એ ભગવાને કીધું અને લખ્યું છે છેલ્લું કે પરંતુ મને કોઈ જાણતું નથી. આપણે ભગવાનને જેટલું સમજીએ છીએ એટલું ઓછું જ છે અને સમજી બી નથી શકવાનું. તો ભગવાનને સમજશું નહીં. પૂર્ણ જ્ઞાન આપણને ક્યારે થશે કે આપણને ભગવાનની ભક્તિ મળશે કે મોક્ષ મળશે? આપણે જેમ ભગવાન શ્રી કૃષ્ણ 4 કેટેગરી બતાવી ને, આપણે ત્રીજી અને ચોથીમાં રહેવાનો પ્રયત્ન કરવાનો છે. જેટલું બને એટલું જ્ઞાન મેળવે જ રહેવાનું છે, અને સાથે સાથે આપણે ભગવાનની ભક્તિમાં આપણે સંલગ્ન થવાનું છે. તેના પછીના શ્લોકમાં જેમ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, મને અત્યંત પ્રિય છે અને એને પણ પ્રિય છું. આ બે ચીજ આપણે કરવાની છે. એટલે આપણે ભગવાનને સમજી તો નહીં શકીએ, પણ જ્ઞાનમાં આપણે રહેવાનું છે ને જેમ બને ભગવાનના બારેમાં જેટલી થાય એટલી જાણકારી, ઇન્ફોર્મેશન, જ્ઞાન ને બધું આપણે મેળવવાનું છે. અને જ્યારે આપણે ભક્તિમાં સંલગ્ન થઈ જશું ત્યારે આ ભગવાનની જો કૃપા થશે આપણા ઉપર, તો ડેફિનેટલી આપણે ભગવાન શ્રી કૃષ્ણને સમજી બી અને જાણી બી વસી શકીએ અને મુક્તિ થઈ જાય તો પછી એની સાથે. બરાબર, ધન્યવાદ. હરે કૃષ્ણ. ઓકે, ચાલો તો માણસ શરૂ કરી લઈએ આપણે. કોઈની મદદ શરૂ કરશો? હા, કરી લો. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસદિ હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ કૃષ્ણ હરે હરે રામ રામ હરે કૃષ્ણ હરે કૃષ્ણ રામ કૃષ્ણ રામ હરે રામ હરે રામ રામ હરે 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 કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ કૃષ્ણ રામ હરે હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે હરે. કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે કૃષ્ણ કૃષ્ણ હરે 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 રામ હરે રામ હરે રામ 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 હરે હરે. હરે હરે કૃષ્ણ કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે રામ કૃષ્ણ હરે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ રામ હરે હરે રામ હરે રામ રામ હરે રામ હરે રામ હરે હરે હરે. કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ રામ હરે હરે રામ કૃષ્ણ રામ કૃષ્ણ હરે રામ રામ હરે હરે કૃષ્ણ હરે. હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે કૃષ્ણ હરે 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 કૃષ્ણ રામ હરે રામ હરે રામ રામ હરે રામ હરે રામ હરે હરે. કૃષ્ણ હરે કૃષ્ણ હરે હરે કૃષ્ણ કૃષ્ણ હરે કૃષ્ણ હરે રામ કૃષ્ણ હરે હરે રામ હરે રામ હરે રામ રામ હરે હરે રામ રામ હરે રામ કૃષ્ણ હરે. હરે કૃષ્ણ હરે હરે કૃષ્ણ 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 હરે હરે કૃષ્ણ રામ કૃષ્ણ હરે રામ કૃષ્ણ રામ હરે રામ હરે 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 રામ હરે હરે રામ કૃષ્ણ રામ હરે રામ કૃષ્ણ હરે હરે. કૃષ્ણ કૃષ્ણ હરે હરે કૃષ્ણ રામ હરે હરે રામ કૃષ્ણ રામ કૃષ્ણ રામ હરે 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 રામ કૃષ્ણ રામ હરે હરે કૃષ્ણ હરે. કૃષ્ણ કૃષ્ણ હરે હરે રામ કૃષ્ણ હરે રામ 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 હરે હરે કૃષ્ણ હરે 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 કૃષ્ણ હરે હરે રામ કૃષ્ણ હરે રામ રામ હરે રામ હરે હરે રામ હરે. હરે રામ રામ હરે રામ કૃષ્ણ હરે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે કૃષ્ણ હરે હરે રામ હરે હરે રામ હરે રામ રામ હરે રામ હરે. રામ રામ હરે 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 કૃષ્ણ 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 હરે હરે રામ હરે રામ હરે રામ કૃષ્ણ રામ હરે હરે હરે. કૃષ્ણ કૃષ્ણ હરે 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 કૃષ્ણ કૃષ્ણ હરે હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે હરે રામ હરે રામ હરે રામ હરે હરે. હરે કૃષ્ણ હરે હરે કૃષ્ણ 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 હરે કૃષ્ણ હરે કૃષ્ણ રામ હરે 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 રામ હરે રામ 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 હરે રામ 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 હરે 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 કૃષ્ણ કૃષ્ણ હરે. હરે હરે કૃષ્ણ કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે હરે રામ કૃષ્ણ હરે રામ કૃષ્ણ રામ રામ હરે હરે રામ હરે રામ હરે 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 રામ રામ હરે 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 રામ કૃષ્ણ રામ કૃષ્ણ હરે હરે. કૃષ્ણ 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 હરે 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 કૃષ્ણ હરે રામ હરે કૃષ્ણ રામ કૃષ્ણ કૃષ્ણ રામ રામ કૃષ્ણ કૃષ્ણ હરે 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 કૃષ્ણ કૃષ્ણ હરે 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 કૃષ્ણ કૃષ્ણ રામ કૃષ્ણ હરે રામ હરે કૃષ્ણ રામ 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 હરે રામ હરે. હરે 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 કૃષ્ણ રામ હરે હરે રામ કૃષ્ણ રામ કૃષ્ણ રામ કૃષ્ણ હરે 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 રામ કૃષ્ણ હરે હરે રામ કૃષ્ણ રામ રામ. કૃષ્ણ હરે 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 રામ હરે કૃષ્ણ હરે રામ કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે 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 કૃષ્ણ રામ હરે હરે કૃષ્ણ રામ રામ કૃષ્ણ રામ હરે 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 હરે. હરે રામ હરે રામ કૃષ્ણ હરે રામ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે હરે કૃષ્ણ હરે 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 કૃષ્ણ રામ હરે કૃષ્ણ રામ હરે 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 હરે. હરે રામ રામ હરે કૃષ્ણ હરે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે રામ હરે કૃષ્ણ રામ રામ હરે. કૃષ્ણ હરે કૃષ્ણ હરે હરે કૃષ્ણ હરે હરે કૃષ્ણ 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 હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે રામ રામ કૃષ્ણ હરે. હરે કૃષ્ણ હરે હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે કૃષ્ણ હરે કૃષ્ણ રામ હરે હરે રામ હરે હરે રામ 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 હરે રામ રામ હરે. હરે હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે કૃષ્ણ કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે રામ હરે રામ હરે રામ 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 હરે હરે રામ હરે રામ રામ હરે હરે કૃષ્ણ હરે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે હરે કૃષ્ણ કૃષ્ણ રામ હરે રામ રામ હરે હરે રામ હરે રામ કૃષ્ણ રામ હરે હરે કૃષ્ણ હરે. હરે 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 કૃષ્ણ હરે હરે રામ કૃષ્ણ રામ કૃષ્ણ રામ કૃષ્ણ હરે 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 રામ કૃષ્ણ રામ હરે હરે. કૃષ્ણ કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ રામ હરે રામ કૃષ્ણ રામ રામ કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ રામ કૃષ્ણ હરે હરે રામ હરે રામ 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 હરે રામ હરે. રામ હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે રામ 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 હરે હરે રામ હરે. હરે કૃષ્ણ હરે હરે કૃષ્ણ કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ